सहनावतु सहनौ भुनक्तु सह वीर्यं करवावहै तेजस्विनावधीतमस्तु मा विद्विषावहै ॐ शान्ति शान्ति शान्तिः ॐ पूर्णमदः पूर्णमिदं पूर्णात् पूर्णमुदच्यते पूर्णस्य पूर्णमादाय पूर्णमेव वशिष्यते ॐ शान्ति शान्ति शान्तिः श्रुतिस्मृतिपुराणानाम् आलयं करुणालयं नमामि भगवत्पादं शङ्करं लोकशङ्करं शङ्करं शङ्कराचार्यम् केशवं बादरायणं सूत्रभाष्यकृतौ वन्दे भगवन्तौ पुनः पुनः ईश्वरो गुरुरात्मेति मूर्तिभेदविभागिने व्योमवद्व्याप्तदेहाय दक्षिणामूर्तये नमः ॐ पार्थाय प्रतिबोधितां भगवता नारायणेन स्वयं व्यासेन कृतितां पुराणमुनिना मध्ये महाभारतम् अद्वैतामृतवर्षिणी भगवती अष्टादशा यं ब्रह्मा वरुणेन्द्ररुद्रमरुतः स्तुन्वन्ति देव्यैस्तवैः वेदैः साङ्गपदक्रमोपनिषदैः गायन्ति यं सामगाः ध्यानावस्थितगतेन मनसा पश्यन्ति यं योगिनः यस्यात्तं न विदुःसुरा सुरगणाः देवाय तस्मै नमः ॐ नारायणः परो व्यक्तात् अण्डमव्यक्तसम्भवम् अण्डस्यान्तस्त्रिमे लोकाः सप्तद्वीपा च मेदिनी श्रीभगवानुवाच ऊर्ध्वमूलमदशाखम् अश्वत्थं प्राहुरव्ययम् छन्दांसि यस्य पर्णानि यस्तं वेद स वेदवित अधश्चोर्ध्वं प्रसृतास्तस्य शाखाः गुणप्रवृत्ता विषयप्रमालाः अधश्च मूलान्यनुसन्ततानि परमानुबन्धीनि मनुष्यलोके रूपमस्येह तथोपलभ्यते नान्तो न चादिर्न च सम्प्रतिष्ठा अश्वत्थमेनं सुविरूढमूलम् असङ्गशस्त्रेण दृढेन चित्त्वा असंसारवृक्षनु वर्णन कर्यो કે રૂપનું છે એ જાણી શકાતો નથી કે જોઈ શકાતો નથી એનો અંત કયો છે આરંભ કયો છે મધ્ય કયો છે એ પણ જોઈ શકાતો નથી તો પછી આ લાંબુ ચોડું વર્ણન છે એને માટે કર્યું અશ્વત્થમ સુવિરૂઢ મૂલમ એનમ આ સારી પેઠે જામી ગયેલા અશ્વત્થ વૃક્ષને અસંગ શસ્ત્રથી દૃઢતાપૂર્વક કાપી નાખવો જોઈએ
પછી શું કરવાનું? તો પછીના શ્લોકમાં કહે છે, ચોથા શ્લોકમાં, તત પદમ તત પરિમાર્ગિતવ્યમ યસ્મિન ગતાન નિવર્તંતિ ભૂયઃ તમેવ ચાદ્યં પુરુષં પ્રપદ્યે યતઃ પ્રવૃત્તિઃ પ્રસૃતા પુરાણી તતઃ. એના પછી તત્પદમ પરિમાર્ગિતવ્યમ, એ પદનું શોધન કરવું જોઈએ. કયું પદ? યસ્મિન ગતાઃ ભૂયઃ ન નિવર્તંતિ, જે પદને પ્રાપ્ત કરીને ફરીથી માણસોને કે જીવોને પાછા પણ રહેતું નથી. એને માટે શું કરવું કે કેવી રીતે શોધવું? તમે વચ આદ્યમ પુરુષમ પ્રપદ્યે, આદ્ય પુરુષનું શરણ લો છો, જેમાંથી આ સંસારની પ્રવૃત્તિ ચાલુ થઈ છે, કાશી લાગે છે. તતઃ પશ્ચાદ પદમ વૈષ્ણવમ તત પરિમાર્ગિતવ્યમ પરિમાર્ગણમ અન્વેષણમ જ્ઞાતવ્યમ ઇત્યર્થ. તતઃ એના પછી, તો આગળ કહ્યું હતું અસંગ શસ્ત્ર શું છે? પુત્રૈષણા વિત્તૈષણા લોપૈષણા, ટૂંકમાં અપ્રાપ્ત સુખના સાધનોની ઈચ્છાઓ. અપ્રાપ્ત સુખ, અપ્રાપ્ત સુખના સાધનોની ઈચ્છાઓ, એ બધાથી મુક્ત થઈને, એ મુક્ત થવું એ જ અસંગતા છે. અસંગતા રૂપી શસ્ત્ર છે. એના વડે આ, કારણ કે વૃક્ષ સાથેનો સંબંધ, હું ને વૃક્ષ અલગ છીએ, કશાક વડે ચોંટી ગયા છીએ. મારે જે મેળવવો છે એ મેળવવામાં આ સાધન રૂપ છે, અને એટલા માટે એની સાથે ચોંટી રહું છું. એટલે હું પેલી મેળવવાની ઈચ્છા ના રાખો તો મારે એની જરૂર ના રહે. એટલા માટે કહેવામાં આવ્યું કે એષણાઓનો ત્યાગ કરો, એષણાઓથી મુક્ત થવું. અપ્રાપ્ત સુખના અને અપ્રાપ્ત સુખના સાધનો, એ બંનેની ઈચ્છાથી હું મુક્ત થઉં. આ એ સંસાર વૃક્ષથી છૂટવાનો રસ્તો છે. અને જેવો હું છૂટું એનું અસ્તિત્વ જ નથી. એવું નથી કે અસંગતા રૂપી શસ્ત્ર લાવીશ અને પછી કાપીશ, પછી કપાશે. હું જેમ જેમ અસંગ થતો જઈશ તેમ તેમ વૃક્ષ કડપાતું જશે, અને પૂરો અસંગ થઈશ તો વૃક્ષનું અસ્તિત્વ જ નહીં રહે. એટલે અસંગતા રૂપી શસ્ત્ર લાવ્યા પછી એને કાપવાનું એવી કશી જરૂર નથી. અસંગતા પોતે જ એનો જાતે ઉચ્છેદ કરી નાખનાર શસ્ત્ર છે. એટલે તતઃ ત્યાર પછી, ત્યાર પછી એટલે આ ત્રણ પ્રકારની એષણાઓમાંથી મુક્ત થયો છે. અને એના પછી હવે તત્પદમ પરિમાર્ગિતવ્યમ તતઃ અશ્વત્થા ઉર્ધ્વમ વ્યવસ્થિતમ. આ અશ્વત્થથી, અશ્વત્થા ઉર્ધ્વમ, એ જે વૈષ્ણવ પદ છે એની તતઃ ગુરુ ઉપસૃત્યુક્તિ ગાતા કહે છે. આ બધી વસ્તુઓ સમજી લેવાની. સવારે કહ્યું કે આપણે અહીં પહોંચવું છે અને આ છેલ્લો પગથિયું છે, પણ આનાથી પણ એવું કહે કે આ પગથે ચડશો એટલે અહીં પહોંચી જશો, એના કે બીજું ત્રીજું ચીથું ચોથું પસાર કરશો પછી પહોંચશો. એમ જયારે કહેવામાં આવે કે અસંગ શસ્ત્રથી કપાઈ જશે સંસાર વૃક્ષ, તો નહીં કપાય. સંસાર વૃક્ષ અજ્ઞાનથી જન્મ્યો છે, વિપરીત વિચારથી જન્મ્યો છે. માટે યોગ્ય વિચારથી પ્રગટતા જ્ઞાનથી જ કપાશે, એ સિવાય કોઈ રસ્તો નથી. પણ છતાં કહેવામાં આવતું હોય કે વૈરાગ્યથી સંસાર વૃક્ષ કપાઈ જશે, તો શું થશે? વૈરાગ્ય પ્રાપ્ત થશે, પછી ગુરુજી પાસે જશે, ગુરુજીની સેવા કરશે, શ્રવણ કરશે, બધા તબક્કાઓ પસાર કરશે, એમ કરતા કરતા જ્ઞાન પ્રાપ્ત કરશે, અને ત્યારે જ જ્ઞાનથી અજ્ઞાન કપાતા વૃક્ષ કપાશે. એટલે તત્તમ અર્થ કર્યો, ગુરુ ઉપસૃત્ય ગુરુની પાસે જઈને તત્તમ ઉર્ધ્વમ વ્યવસ્થિતમ તદ વૈષ્ણવ પદમ, આ વૈષ્ણવ પદ છે એને પ્રાપ્ત કરવું જોઈએ, એને શોધવું જોઈએ. ભાષ્યકાર, હા, ભાષ્યકારે કહ્યું તત્ પશ્ચાત. પશ્ચાત એટલે ગુરુજીની પાસે ગયા પછી એનાથી ઉર્ધ્વ રહેલું આ અશ્વત્થ જે વૃક્ષ દેખાય છે સંસારરૂપી, એ સંસાર વૃક્ષ કે ઉર્ધ્વ એવું જ એનું મૂળ છે, એને તદ વૈષ્ણવ પદમ, એ વૈષ્ણવ પદ માર્ગિતવ્યમ, એને આપણે સારી પછી શોધવું જોઈએ, એનું અન્વેષણ કરવું જોઈએ. અન્વેષણ કરવું જોઈએ, અન્વેષણ કરવાથી નહીં મળે, અન્વેષણ કરીને એને જાણવું જ્ઞાતવ્યમ. એટલે પરિમાર્ગણમ એટલે અન્વેષણ,
અન્વેષણ એટલે શોધ કરવી, શોધ કરવી એટલે શોધ કરીને એ પદને જાણવું, એ જાણવાથી અજ્ઞાનનો કપાત, અજ્ઞાનનો છેદ થશે અને અજ્ઞાનનો છેદ થતા આ સંસાર વૃક્ષનું અસ્તિત્વ મારે માટે નહીં રહે. આ કરવું જોઈએ. પછી ભાષ્યકાર આગળ કહે છે, યસ્મિન પદે ગતાઃ પ્રવિષ્ટાઃ ન નિવર્તન્તે ન વર્તન્તે ભૂયઃ પુનઃ સંસારાય. એ ત્યાં જવાની જરૂર છે અથવા જઈશું તો પાછા નહીં આવી જવું પડે, કારણ કે નિયમ તેવો છે કે જ્યાં જાઓ ત્યાંથી પાછા આવવો જ પડે. સંયોગ થાય તો વિયોગ થાય, આ તો નિયમ હશે. ચડીશું તો પડવું જ પડશે અને તો પછી આ પદને પ્રાપ્ત કરીને પણ પાછા આવવાનું થશે. તો ભગવાને કહ્યું, યસ્મિન ગતાઃ પુનઃ સંસારે ન નિવર્તન્તિ, ફરી સંસારમાં આવતા નથી જીવન. ભાષ્યકાર મહારાજે કહ્યું, યસ્મિન પદે ગતાઃ પ્રવિષ્ટાઃ, જે પદમાં પ્રવેશેલા જીવો ન આવર્તન્તિ પુનઃ સંસારાય, સંસાર માટે એ ફરીથી પાછા આવતા નથી, સંસારમાં પ્રવેશતા નથી. એમ એવું છે તો મારે એને શોધવો છે. કેવી રીતે શોધવું? પાસે લાગે છે, કથમ પરિમાર્ગિતવ્યમ ઇત્યાહ. તો પછી એ પદનું શોધન કેવી રીતે કરવું, અન્વેષણ કેવી રીતે કરવું? મને એવું તો ખરું છે, મને શોધવું, એને જાણો અને ફરી મારે સંસારમાં ના આવવું પડે. હવે વિચાર તો કરો કે સંસારમાં અત્યારે રસ ના હોય તો જ ફરીથી ના આવવાની ચિંતા હોય. અત્યારે સંસારમાં રસ હોય અને સંસાર સારો લાગતો હોય અને સંસાર ગમતો હોય અને ઘડીભર એના ચળગા ના થવું હોય તો ફરીથી સંસારમાં ના આવવાની ચિંતા કરશે કે નહીં કરે? અત્યારે જો સંસાર ગમતો હોય, આ તો જવું જ પડે ને, તો કરવું જ પડે ને, આમાં તો આનંદ. જો સંસાર અત્યારે આનંદ આપતો હોય તો આવતા જન્મે કે મર્યા પછી ફરી સંસાર ના મળે એની તો પ્રાર્થના કે શોધ કોઈ કરે જ ના ને. એટલે અત્યારે આ સંસારથી આ તો એવો છે કે અત્યારે તો એષણાઓથી મુક્ત થઈ ગયો હશે. એષણાઓમાં કામ ક્રોધ લોભ મોહ મદ માત્સર્ય બધા વિકારો બધી વસ્તુ આવી જ રહી, કારણ કે કામનામાંથી જ ક્રોધ વગેરે જન્મે છે ને. કામના હોય, અપેક્ષા હોય, અવિદ્યામાંથી કામના જન્મે છે, કામનામાંથી કર્મ જન્મે છે, કર્મમાંથી કર્મ ફળ જન્મે છે, ફળમાંથી ભોગ જન્મે છે, ભોગમાંથી રાગદ્વેષ જન્મે છે, રાગદ્વેષમાંથી વાસના જન્મે છે અને પાછો નવો ચક્ર ચાલે છે. એટલે જો અત્યારે સંસારમાં રસ હોય અને મજા આવતી હોય તો એ માણસ ફરીથી સંસાર, મને જે વસ્તુ ગમે છે એ આજે પ્રાપ્ત થયા જ કરે, થયા જ કરે અને મરીને પ્રાપ્ત થાય જ ના, એવું તો કઈ ના જ ઈચ્છે. એને એવું હોય કે અત્યારે તો સંસાર છે પણ શું કરું, આ પ્રારબ્ધ છે એટલે પૂરું કરવું પડશે, બાકી મને આ સંસારમાં કોઈ રસ નથી, એમાંથી કશું મેળવવાનું નથી. પ્રારબ્ધ પૂરું કરવા પૂરતો જ આ સંપર્ક કે અસ્તિત્વ ચાલું છે અને પૂરું થાય એટલે છૂટ્યા તો જ ફરી સંસાર ના જોઈએ ને. એટલે કે શું કરે તો ફરી સંસાર ના મળે? તો ભાષ્યકાર કહે છે, તમે વચ યહ પદશબ્દેન ઉક્તઃ આદ્યમ આદૌ ભવં પુરુષમ પ્રપદ્યે ઇતિ એવમ પરિમાર્ગિતવ્યમ તશરણતયા ઇત્યર્થઃ. ભાઈ આવું છે, તમારે વૃક્ષથી છૂટવું હોય તો વૃક્ષનું જે મૂળ છે એની પાસે જવું જોઈએ, એનું શરણ લેવું જોઈએ કે હે ભગવાન, ભગવાન આનું ઉર્ધ્વ મૂળ છે ને એ મૂળ ભગવાન છે, એનું નામ પરમાત્મા છે, એનું નામ ભગવાન છે, એનું નામ બ્રહ્મ છે, એનું નામ ઈશ્વર છે, તો હું એનું શરણ લઉં તો સંસાર વૃક્ષ છૂટી જવું. એટલે તમે વચ આદ્યમ પુરુષમ, અહીં એને પદ તતઃ પદમ તતઃ તત્ પદમ પરિમાર્ગિતવ્યમ, એ પદને શોધવું. કયું પદ? તો વિષ્ણુ પરમમ પદમ. ઉપનિષદોમાં જેને કહેવામાં આવ્યું કે વિષ્ણુનું પરમ પદ છે એ પરમ પદ, ઇન્દ્રિય પરાહર્તા પરમ અર્થેભ્યશ પરમાન મનસસ્તુ પરાબુદ્ધિ ય બુદ્ધે પરસ્તસ્તુ સહ એવમ બુદ્ધે પરમ બુદ્ધવા વગેરે. તો ઉપનિષદોમાં જેને વિજ્ઞાન સાર્થિર્યસ્તુ મનઃપ્રભવાનર સતત પદમ આપણું તે તદ વિષ્ણુ પરમમ પદમ. આ વિષ્ણુનું પરમ પદ, વિષ્ણુનો પરમ પદ એટલે વિષ્ણુ રૂપી પરમ પદ. એવું નથી કે વિષ્ણુ જુદો છે, એનો પદ કે સ્થાન જુદો છે. વિષ્ણુ એ જ આ સ્થાન છે, આ પદ છે, આ બ્રહ્મ છે, આ ઈશ્વર છે, આ કલ્યાણ છે, આ મોક્ષ છે, એક જ જેના જે નામ હોય તે. તો અહીં પદ શબ્દ ઉક્ત
પદ શબ્દથી જેને કહેવામાં આવ્યો છે તે આદ્યમ આદવ ભવમ પુરુષમ સર્જનની પહેલા જે હતો તે સદૈવ સૌમ્યદ મગ્ર આસીત. આ સમગ્ર વિશ્વ સર્જનની પહેલા માત્ર સત હતું. એને ઈક્ષણ કર્યું, આખા જગતનું સર્જન કર્યું. બહુ શ્યામ પ્રજાય, હું બહુ બની જાઉં એવી ઈચ્છા કરી એ આ જગત બની ગયો. પેલા માટી હતી, માટી ઈચ્છા કરી કે બહુ બની જાઉં, બધા ઘડા બની ગઈ. આજે પહેલો પુરુષ, આદ્ય પુરુષ, સમગ્ર સર્જનની પહેલા જે નારાયણ છે એનો હું શરણ લઉં છું. પુરુષમ પ્રપદ્યે પરિમાર્ગિતવ્યમ અન્વેષ્ટવ્યમ. ઉપનિષદ અન્વેષ્ટવ્ય સ્વિજિજ્ઞાસિતવ્ય તત્પદમ શ્રવણાદિના જ્ઞાતવ્ય. આ પદ છે એ ગુરુજીની પાસે જઈને શ્રવણ વગેરે દ્વારા એને જાણવું જોઈએ. એને માટે હું ભગવાનનું શરણ લઉં છું. પ્રપદ્યે શરણમ ગતોસ્મિ ઇતિ એવમ તદ એક શરણતયા તદ અન્વેષ્ટવ્યમ ઇતિ અર્થઃ. તો શિષ્યસ્તેવમ શાદિમાં તમ પ્રપન્નમ, આ પ્રપત્તિ કે શરણાગતિ વૈષ્ણવ સંપ્રદાય વગેરેમાં એનું બહુ મોટું સ્થાન જોવામાં આવ્યું. પરંતુ આપણે એને એટલું મોટું સ્થાન ગણીએ કે નહીં, પણ એ અનિવાર્યપણે આવશ્યક તો છે જ. કારણ કે શરણાગતિ જ મને મારી મર્યાદાની ઓળખ કરાવે છે, અથવા મર્યાદાની ઓળખથી શરણાગતિ જાણે છે. અને જ્યારે મને મારું હું સમજુ છું કે જીવનમાં જે ધ્યેય પ્રાપ્ત કરવું જોઈએ એ હું પ્રાપ્ત કરી તો નથી શક્યો, પણ હું જાતે એ કરવાને સમર્થ પણ નથી. પણ કોઈક છે જે આનો જાણકાર છે, એ મારા જેવો જ માણસ છે. એટલે મારી જેમ જ જન્મ ત્યારે અજ્ઞાની હતો, સંસારી હતો, અને એણે કંઈક પ્રયત્ન કર્યો, એમ કરવા દ્વારા એણે જ્ઞાન પ્રાપ્ત કર્યું, એ સંસારથી કે શોકથી મોહથી મુક્ત થયો. એ મારા કરતા કંઈક વિશેષ છે એવી સમજ પડે, અને તો પછી એનાથી આગળ જઈને એ મારું હિતેચ્છુ છે, મારું ભલું શેમાં છે જાણે છે, મારું ભલું કરવાની ક્ષમતા ધરાવે છે, અને મારું ભલું કરવાની ઈચ્છા પણ ધરાવે છે. આવું બધું જાણીએ પછી શરણે તો તું ગમે એટલો ધનવાન હોય, મને પૈસા આપવાનું જ ના હોય તો શું કામ શરણ લઉં. પણ આટલો ધનવાન છે એની જોડે ભયબંધી કરીશું, કોઈ જણા આપણને પાર્ટી મળી જશે, કોઈ જણા આપણને પણ મદદ મળશે, એના પૈસાનું કામ લાગશે. એવું થાય તો પછી આપણે ભયબંધી કરીએ. એવી રીતે મને એવું જણાય આ વ્યક્તિ છે જે મારા જેવો જ કાળા માથાનો માણસ છે, નહીતર એવું હોય કે આ તો ઈશ્વરે મોકલ્યો છે, દેવદૂત છે, એટલે એના મને તો કશું આપી જ નહીં શકે ને. હી ઇઝ બોર્ન જ્ઞાની, એ જન્મથી જ્ઞાની છે, એટલે એને જ્ઞાનની કોઈ રીત ભાત આવડતી નથી કેવી રીતે પ્રાપ્ત કરવું. તો આ વૈષ્ણવ પદને પ્રાપ્ત કરવું, એ પ્રાપ્ત કરવાને માટે પરિમાર્ગણ કરવું, પણ પ્રપદ્ય શરણાગતિ સ્વીકારવી. ક્યારે સ્વીકારવું? જયારે મને એવું લાગે કે કોઈક છે જાણકાર છે અને એની પાસે જે છે એ મને આપવા તત્પર છે, આપતા આવડે છે, આપવાની ઈચ્છા ધરાવે છે, એ મારું પેલું ઈચ્છે છે. જેટલી મારી ગરજ વધારે થશે એટલું મને મેળવવાનું તત્પરતા કે તાલ આવેલી થશે, અને જેટલી તાલ આવેલી થશે એટલી પ્રપત્તિ કે શરણાગતિ આવશે. ના હવે એના ત્યાં સુધી એનો અર્થ એવો થયો કે અભિમાન એટલું છે કે મારું ફોડી લેશ, એ તમે તમારે તમારું કરી લેજો, મારું ફોડી લેશ. એટલે પ્રપત્તિ પ્રાપ્ત થતી નથી. ને પ્રપત્તિ પ્રાપ્ત થતી નથી એનો અર્થ એવો થયો કે અહંકાર ઘણો મોટો છે. હવે એ અહંકારને રાખીને હું જીવ મટીને બ્રહ્મ કેવી રીતે થવાનો છે? એટલા માટે અહંકારના ત્યાગને માટેની આ બધી પદ્ધતિ આપવામાં આવે છે. પ્રપદ્ય એનો હું શરણ લઉં છું. કોનું શરણ લઉં છું? યતઃ પ્રવૃત્તિ પ્રસુતા પુરાણી, જેનામાંથી આ સંસારની પ્રવૃત્તિ શરૂ થઈ છે. ભાષ્યકાર કહે છે, કહ અસૌ પુરુષ ઇતિ ઉચ્યતે યતઃ યસ્માત્ પુરુષાત્ સંસાર માયા વૃક્ષ પ્રવૃત્તિ પ્રસૃતા વિસૃતા ઐન્દ્રજાલિકાત ઇવ માયા પુરાણી ચિરંતની. જે પુરુષમાંથી આખો માયાનો વૃક્ષ, આખો સંસાર ઉત્પન્ન થયો છે, બસ માયાથી ઉત્પન્ન થયો છે. જે દોરડીમાંથી આખો જગત, સાપ અને ભૂચી દંડ આખો ઉત્પન્ન થયો છે. એટલે પેલા સાપને દોરડીનું જ્ઞાન પ્રાપ્ત કરવું હોય તો સાપે એનું શરણ લેવું પડે,
શરણ લેવું પડે એટલે કે હું સાપ છું, અભિમાન છોડવું પડે, હું તો કઈ જ નથી આપના ચરણમાં, મને કશી ખબર નથી કે હું કોણ છું, મારી અત્યારની ઓળખ હું છોડું તો દોરડી થવું કે સાપ પકડી નાખીને દોરડી થવું, અહંકાર નો ત્યાગ એટલે આટલું, બીજું કશું નહીં. હું જીવ છું એવો તીવ્ર આગ્રહ પકડી રાખું અને પછી હું કહું કે હું બ્રહ્મ થવું, બ્રહ્મ તો પગે નહીં લાગું, તો તમારું પહેલું નહીં માનું, તમારે આમ ને તેમ ને, તમારું ધર્યું જ કરીશ, મને ફાવતું જ કરીશ, તો ભાઈ કર, સાપ જ રહેવું હોય તો કોઈ શું કરી શકવાનું છે, દોરડી સાપનો કઈ ના કરી શકે, હા, સાપને સાપ જ રહેવું છે અને દોરડીનું કશું માનવું નથી, દોરડીના શરણે જવું નથી, સાપ પણ છોડવું નથી, સાપના લાભે છે, સાપને કોઈ દૂધ બનાય, સાપને કોઈ ફૂલની માળા ચડાવે, સાપને કોઈ આરતી ઉતારે તો વટ પડે ને, દોરડી કરે કોઈ એવું ના કરે તો દોરડી થવા મજા આવે કે સાપ થવા મજા આવે, સાપને બચ્ચાય થાય, બોલો દોરડી થાય ના થાય, દાદા દાદી થવું હોય તો સાપ થી થવાય, દોરડી થી થવાય, પણ દોરડી થવા શી મજા આવે, એટલે સાપ દોરડી થવા ઈચ્છતો નથી, સાપને સાપ પણ ગમે છે, એ પ્રવચન ભલે સાંભળે પણ પ્રવચન સાંભળે કે ક્યાં તો વાતો કરે છે, આપણે સાપ શું ખોટા છે, મજા છે ને સાપમાં, બસ એટલે આપણને એમ કે અહંકાર ને બધી વસ્તુઓ, પણ આ કેવળ લોજિકલ અથવા સ્પષ્ટ જ છે કે સાપ સાપ પણ છોડે તો દોરડી થાય, તમારે જીવ પણ ને માણસ પણ ને બાપ પણ દીકરા પણ ને પતિ પત્ની કે જે પણ હોય તે હવે ના છોડવું હોય તો સાપ જ બાપ થશે, દોરડી બાપ હશે, સાપ જ હશે ને, તો પછી સાપ છોડીએ તો દોરડી બનાય કે સાપ પકડી રાખીને બનાય, દોરડી કે મારું કહેલું માન નક્કી કર, કોઈને કરીશ નહીં, હું કોઈને મારી પૂજા કરવા દઈશ નહીં, મને વટ માટે આદર નહીં હોય એવું નક્કી કર તો તને હું દોરડી બનાવી દઉં, સાપ કે તમારું કહેલું કશું નહીં કરું, દોરડી બનાવી બનાવો, તો બિચારી દોરડી પણ લાચાર બની જાય, કશું ના કરી શકે, એટલે સાપ પણ છોડવું એ સાધના છે, તો પ્રબત્તિ એનો એક પ્રકાર છે, આ સાપ પણ છોડો એવું કહેવા માટેના એક રીત છે કે હું તમારું શરણ સ્વીકારું છું, અર્થાત મારા ખ્યાલો, મારા આગ્રહો, મારા નિશ્ચયો, કારણ કે એ જીવના જ છે, જીવ નક્કી કરે છે કે જો હું તો બ્રાહ્મણ છું, હા આમ જ કરીશ, આમ નહીં કરું, હું તો સાત્વિક છું, આવું કામ ના કરું, હું તો વગેરે જે કઈ કહી દે, પણ આ બધી વસ્તુઓ મારા વિષયના મારા ખ્યાલો પકડી રાખીને, એટલે કે જીવતપણે પકડી રાખીને પછી હું કહું છું કે બ્રહ્મ બનાવી દઉં, તો પ્રપત્તિ એટલે હું મારું જે પકડી રાખેલું કમસે કમ છોડીને પહેલે દાડે ના જાઉં, તો છોડવાની તત્પરતા લઈને તો જાઉં કે આપની પાસે આવ્યો છું, અને આપ આમ તો કઈ હું બહુ ડાયો નથી અને મને બહુ સમજ નથી પડતી, પણ છતાં હું આપને અનુકૂળ થવાનો પ્રયત્ન કરીશ, દિસ દાનત વર્ક્સ, આ દાનત કામ કરે છે, પગે લાગવાથી કામ નથી થતું, પગે લાગતા ના આવડતું હોય, સ્વામીજી અમેરિકા થયા હોય તો પગે લાગતા આવડતું ને તો બહુ અઘરું પડ્યું હતું પગે લાગતા તો, પણ એ ભાન હતું કે આપણે એમની પાસે આવ્યા છીએ ગુરુજીની પાસે, તો પછી એ કેટલું કરીએ તો મને લાગે સજ્જનતા કે સભ્યતામાં જ આવી જતું હશે, નહીં આપણે જે પરિવારમાં ઉછર્યા હોય એમાં જ આવી જાય, આપણે મા બાપનું કહેલું કરીએ, વડીલોનું કહેલું કરીએ, એમની સેવા કરીએ, તો મહાત્મા પાસે જઈએ એ ગુરુજી નામ એવું આપીએ કે ના આપીએ, ગુરુજી એવું નામ ન પણ આપીએ અને ખાલી કોઈક મહાત્મા છે તો એનું કહેલું કરીએ, આપણે કરીએ જ ને, તો પછી જેને પાસે પ્રવચન સાંભળીએ, જેને આપણે કોટી કોટી પ્રણામ લખીએ, તેનું કહેલું ના કરીએ, હું કહું છું સભ્યતા માટે, હા પરિમાર્ગણ માટે ને પ્રપત્તિ માટે તો ના થાય તો ના થાય કઈ નહીં, પણ સભ્યતા માટે કમસે કમ એટલું તો હું હા કહું ને હું કહું એટલું તો થાય ને, દાનતની વાત છે, હા તો પ્રપત્તિ કસો પુરુષ યત યસ્માત પુરુષાર્થ સંસાર માયા વૃક્ષ પ્રવૃત્તિ પ્રસુતા, જેમાંથી આ સંસાર રૂપી માયા વૃક્ષ છે એની પ્રવૃત્તિ જન્મી છે, કેવી રીતે ઐન્દ્રજાલિકા ઇવ માયા, ઐન્દ્રજાલિકા ઇન્દ્રજાળ ફેલાવનારો જે જાદુગર હોય છે ને એ જાદુગરમાંથી જેવી રીતે માયા જન્મે છે, તો જાદુગર છે એ જાદુગર જેવી રીતે જાદુને માયા ઉત્પન્ન કરે છે એમ આ નારાયણે જગતનું સર્જન કર્યું, આટલું ચોખ્ખે ચોખ્ખું લખે છે કે અલે આ તો જાદુ છે, નાટક છે, આ તો દેખાવત છે, આ તો બસ આવું માયા છે, પુરાણી ચિરંતની કેદારની ચાલે છે, બસ ચાલ્યા જ કરે છે કયા દિવસ બસ ચાલે જ છે, જે દિવસ પહેલો હોય દાળની પહેલાની ચાલે જ છે, આવી માયા છે. આપણે ભાષ્યકાર કહે છે કથમ ભૂતાહ તત્પદમ ગ
गच्छन्ति इति उच्यते। तो केवल लोको होय जे आ पद ने प्राप्त करी सके छे ए पूछो तो भगवान जवाब मा कहे छे पांचमा श्लोक में निर्माण मोहाजित संग दोषाः अध्यात्म नित्या विनिवृत्त कामाः द्वैर्विमुक्ताः सुख दुःख संज्ञैः गच्छन्ति मूढाः पदमव्ययम् तत् तत् अव्ययम् पदम् गच्छन्ति। कौन अमूढाः मूढ नहीं एवं लोको ये अव्यय पद ने प्राप्त करे छे। क्यारे प्राप्त करे छे निर्माण मोहाः मानथी अने मोहथी मुक्त छे। जित संग दोषाः संगना दोषथी मुक्त छे। अध्यात्म नित्याः अध्यात्म नी साधना में नित्य लागेला छे। विनिवृत्त कामाः जेमनी कामना एमने छोड़ीने चली गई छे। सुख दुख संनेहि द्वंदे विमुक्ताः सुख दुख नामना द्वंद्वोथी मुक्त छे। अमूढाः मूढ नथी एवा लोको आ पदने प्राप्त करे छे। आवी शरतो छे भाई वेज मोक्ष मोक्ष तो जोईए छे तो मान अने मोह પણ આવું કરે એટલે તો પછી આપણને ખરાબ ભાઈ જે હોય તે જોઈએ છે કે નહીં? આટલી વાત છે, જોઈતું હોય તો છોડવું જ પડશે। મેં કહ્યું ને સાપનો વટ પડતો હોય અને સાપને કોઈ પથરો મારે તો સાપનું દુઃખ ના થાય, સીધી વાત છે। આપને પથરા કેવા પથરા છે ને મારે પણ પૂજા ના કરે કઈ નહીં પણ પથરા તો ના જ મારવા જોઈએ। હવે તો પૂજા કરે જે પૂજા કરે એનો એક પથરો મારે પાછો, હા કોઈ કશો નિયમ હોતો નથી દુનિયામાં। એવું નથી કે પેલો મારો ભગત જ છે ને સારું વર્તન કરશે ને પેલો મારો દુશ્મન જ છે ને પથરા જ મારશે, પથરામાં અંદર ફૂલ ચડાવી જાય ફૂલ ચડાવનારો પથરા બધું કરી જાય। આ મિથ્યા જગતમાં વ્યવસ્થાની શી વાત છે? એટલે નિર્માણ મોહ માન અને મોહથી મુક્ત થયા છે અને બીજા બધા ગુણો કયા એ ગુણો ધરાવે છે એ લોકો આ પદને પ્રાપ્ત કરવાનો પ્રયત્ન શરૂ કરે પ્રયત્નમાં આગળ ચાલશે અને ફળ પ્રાપ્ત કરશે। ભાષ્યકારમાં રચે છે નિર્માણ મોહાઃ માનશ્ચ મોહશ્ચ માનમોહૌ તૌ નિર્ગતૌ એભ્યઃ તે નિર્માણ મોહાઃ માનમોહવર્જિતાઃ। માન અને મોહ એટલે માનમોહૌ તો માન મોહ નિર્ગતો એભ્યઃ જેમનામાંથી આ માન અને મોહ ચાલ્યા ગયા છે એમનું નામ નિર્માણ મોહાઃ છે, એટલે કે માન મોહ વર્જિતાઃ માન અને મોહ વગરના છે। છેક વગરના તો ના થતા હશે પણ ખાસ આવશે માન મોહ વગરના છે। કંઈક એવું પણ ચાલે એક વાર તો શરૂઆતમાં કે અંદર બહુ માનિત્વ અને મોહ હોય તો પણ બહાર એની અભિવ્યક્તિ ના હોય કે ઓછી હોય, શરૂઆત એવી પણ ચાલશે કે અંદર માન માગવાની બહુ ઈચ્છા હોય પણ માન ના મળે તો હસ્તે મોઢે ચલાવી લો આટલું થાય તો પણ એ માન માગવાની ઈચ્છા પર ઘા થતો જશે। ધીમે ધીમે માન માગવાની ઈચ્છા ઓછી થવાની આશા છે। માન માગવાની ઈચ્છામાંથી મુક્ત થવાનો રસ્તો છે માન આપવો। તે હું બીજાને માન આપીશ એમ કરતા કરતા મારી નમ્રતાને વધારતો જઈશ। હું છે હવે મહાત્મા બધા ભેગા થાય એટલે બધા મહાત્મા પોતપોતાના સર્કલમાં હોય પોતાના શિષ્યગણની વચ્ચે એટલે બધા મહાત્મા એના શિષ્યગણમાં પગે લાગતા હોય, બરાબર છે? હવે મહાત્માઓ ભેગા થાય ત્યારે કયા મહાત્માને પગે લાગે? બધા લાઈન સર્કલ બેઠા હોય સ્ટેજ ઉપર, આ બધું જોવા જેવું હોય છે, હા એટલે હું જોઉં છું, મને તો દેખાય છે આવું બધું કે મહાત્માઓ બેઠા હોય એટલે પછી જુઓ એટલે સ્વામીજી મારે જે શરૂ કર્યું એ સ્વામીજી મારે અશિતિ ઉજવાય છે, આવનારા બધા અશિતિ નીચે હતા, 80-80 ઉપર કોઈ નહોતું, તો મારા બધાને પગે લાગવા માંડ્યું, પેલા અમે પગે લાગવા માંડ્યા। ધીસ ઇઝ ધ વે મહાત્માઓ આ બધી વસ્તુઓ નિર્માણ મોહ બીજાને માન આપો બીજાને માન આપો એટલે હું 80 વર્ષ પેલા શેનો પગે લાગું, એ વાજબી જ વસ્તુ છે આપણા સમાજમાં। એ તો ખરું છે કે જ્ઞાન વૃત્તો હોય વયોવૃત્તો હોય તપોવૃત્તો હોય એને પગે લાગતા હોય આપણે, પણ હું 80 વર્ષનો પેલો 60 વર્ષનો હોય તો પછી હવે એવું તો કઈ પણ લાગવું પડે હોય તો લાગવું પડે ના લાગો તો ના લાગવું પડે, પણ મેં કહ્યું સભ્યતા માટે પણ આ થાય ને
તો એટલો નમ્યો તો ખરો માણસ, બાકી હું છે નમો. માન આપવું એ માન મેળવવાનો શ્રેષ્ઠ પ્રકાર છે, અથવા તો માન મેળવવામાંથી છૂટવાની શ્રેષ્ઠ પદ્ધતિ કે પ્રક્રિયા છે. માન આપો, માન આપો. લોકો ખાઈ નથી જીવતા, માનથી જીવે છે. એને સન્માન મળે ને તો માન મળે તો ખાધા વગર ચાલશે, પણ એવો ફૂલાશે કે માન મળે આજે તો પટપડી ગયો આપણો, આજે ખાવું જ નહીં પડે ને, એટલું ભરાઈ ગયો છે મારું પેટ કે મારું સન્માન થયું, જાહેર સન્માન થયું, છાપામાં ફોટો આવ્યો કે ટીવી પર જે કંઈ આવ્યું તે હું ખુશ થઈ ગયો. તો આ માન છે, માન પરિચ્છિન્નતા. માન એટલે માપ, મા ધાતુ છે સંસ્કૃતના, એમાંથી માન શબ્દ બને છે. માન એટલે મેજરમેન્ટ, માપ. માપ અને માન સરખા જ છે. તો હું જયારે કહું હું ડોક્ટર છું અને એમાંથી આંખનો ડોક્ટર છું, તો હું આંખના ડોક્ટર તરીકે મને માપું છું, એટલે હું કાનનો ડોક્ટર, જીભનો ડોક્ટર, નાકનો ડોક્ટર, ગળાનો ડોક્ટર, આંતરડાનો ડોક્ટર, પગનો, ઘૂંટણનો. મેં મને માપીને જાહેર કર્યું કે મારું માપ આટલું છે, આંખનો ડોક્ટર, એ સિવાયનું કશું નથી. એટલે માપ મને પરિચ્છિન્ન બનાવે છે. માન કે માનની ઈચ્છા એ પરિચ્છિન્નતા મને પૂર્ણતાની ઓળખ કરવા દે છે. માન મને પરિચ્છિન્ન બનાવીને પૂર્ણતાથી રોકે છે. આ માન છે. મોહ અજ્ઞાન છે, એ જ્ઞાનનો વિરોધી છે. માન છે એ અનંતતાનો વિરોધી છે. મોહ છે એ જ્ઞાનનો વિરોધી છે. માનહ, ભાષ્યકાર મહારાજે કહ્યું, બસ એમણે તો કશું નથી કહ્યું. નીચે કહે છે માનહ અહંકાર ગર્વ, અહંકાર કે ગર્વ. જોડે જોડે આપણે કહ્યું ઈગો ગ્રેટિફિકેશનની જરૂર બધાને હોય છે, અહંકાર પોષાવો જોઈએ. માણસ એવું લાગે કે હું તો કઈ છું જ નહીં, તો એ વેદાંત ભણવાને પણ લાયક નહીં થઈ શકે. કારણ કે એને એવું લાગે છે કે મારામાં કોઈ ક્ષમતા જ નથી, હું કશાને લાયક જ નથી. એટલે એનામાં સેલ્ફ એક્સેપ્ટન્સ, પોતાનો સ્વીકાર, પોતાના પ્રત્યે સેલ્ફ રિસ્પેક્ટ, પોતાના પ્રત્યે આદર જન્મે કે હું કઈક છું ને હું કરી શકું છું. પછી એવું ભોથો છે નક્કી કરશે કે તો હું એ પદનું પરિમાર્જન કરીશ. પણ જયારે એમ જ લાગે કે મારો કોઈ ભાવ જ્યાં જાય ત્યારે આમને કશું ભેડો લાવતા નહીં આવડે, એમને દૂધી એને કઈ કહેશો જ નહીં ને, એવો ઘરડું લઈને આવશે ને કે આપણે શાક બગાડશે, એના કરતા એમને કહેશો નહીં. એટલે જ્યાં જઈએ ને ત્યાં આપણે માટે જરા તિરસ્કારની વાણી બોલાતી હોય, આવું બને ઘણી વાર. કારણ કે બોલનારાઓને ખબર નથી કે આપણા અહંકારને પોષવાની જરૂર છે. કદાચ એ લોકો સાચું કહેતા હશે, પણ સાચું કહેવાની પણ રીત હોય. બંને દુનિયાનો કોઈ માણસ પરફેક્ટ નથી, બધામાં કંઈક નાનું આવડતું, એને ભીંડો લાગતા નહીં આવડતો, એને લીંબુ લાગતા નહીં આવડતું, પછી શાક વગાડતા નહીં આવડતું, બધાને કશુંક આવડતું હોય અને કશુંક નહીં આવડતું હોય. પણ એટલે આવડતી વસ્તુને ધ્યાનમાં લઈને એને પોષવાનું શરૂ કરીશું, તો ધીમે ધીમે જે છે એ ક્ષમતા બહાર આવતી જશે. શક્ય છે કે નથી એ ક્ષમતા વિકાસ પામશે. ધારો કે વિકાસ નહીં પણ પામે તો જે ક્ષમતા છે એને માટેનું ગૌરવ તો જન્મશે. સેલ્ફ રિસ્પેક્ટ, પોતાને માટે આદર જન્મશે, સન્માન જન્મશે. એ સન્માન જન્મશે ને તો પછી છે એનાથી આગળ ચાલવા માટેનો કંઈક એ વિચાર કે પ્રયત્ન કરી શકશે. ડેફિનેટ તને આવડે, તને તો ચૂપ રહે ને તને બોલતા જ ક્યાં આવડે, તને વાંચતા ક્યાં આવડે, તને લખતા ક્યાં આવડે, ના આવડતો હોય કે આવડતો હોય, પણ એને ખરેખર નથી કઈ નહીં, ખરેખર ના આવડતો હોય તો જો બેટા સરસ, આ કેટલું સરસ કર્યું છે, ચાલ બીજું કરી નાખીએ, શું લાગે એને કહેશો કે માં તને કશું આવડતું જ નથી, તો એ કરશે કે એને કહી શકે છે બેટા કેટલું સરસ લખ્યું છે, તે એકડો એને આમ લખ્યો છે. પણ આપણે શું કહેવાનું, બેટા કેટલો સરસ એકડો લખ્યો છે, જો આમ તે આમ ખરસ સરસ ગોળ બનાવ્યું છે, લાકડી બનાવી છે, પાછો વાળ્યો છે, એકદમ સરસ લખ્યો છે, હવે ખાલી આ છે ને આમને બદલે આમ કરી નાખ, તો એ કરવાની ક્ષમતા ધરાવશે અને એન્કરેજમેન્ટ, ઉત્સાહ મળશે. એટલે આપણે પણ આવી જરૂર હોય જ છે. આપણે આમાં જ માણસ છીએ, એટલે આપણા અહંકારને પોષવા માટે જે થાય તે નાના મોટા સંસારના પ્રયત્નો કરી લેવા, સંતોષ પ્રાપ્ત કરી લેવો, અને પછી આપણે આ વેદાંતની માટેની શરૂઆત કરવી, અથવા વેદાંત ચાલતો હોય તો બાજુમાં આપણે અહંકાર પોષવાનો પ્રયત્ન કરવો. જરૂર જણાય તો કેવી રીતે જણાય કે જરૂર છે, કેવી રીતે ખબર પડે કે મારા માનિત્વ છે, પડે તમે કે ના પડે? આ ચર્ચા તો અમારી તમે ઘણી કરી જ છે, આપણે વાતે વાતે આખું પડે તો વાતે વાતે જોયા જ કરે, તરત જો જો અહીંયા આમ કર્યું, પેણે પેલું કર્યું, પેલું બધા કપડાથી મુક્ત થઈ જવું જોઈએ. પણ એને આવું હોય છે, એને કઈ ચિંતા નથી, આવું હોય છે. જે છે એને માટે આપણે આપણને દોષ ના દઈએ, જે છે એની નોંધ લઈએ, ઓળખીએ, સમજીએ કે આ બરાબર નથી, કાઢવા જેવું છે
કાઢવાનો ગંભીર પ્રયત્ન પ્રામાણિકતાથી કરીએ. મોહ અવિવેક, મોહેલ અવિવેક વિપર્યવા, તો મોહ વૈચિત્ય ધાતુ છે અને એમાં દોરડી દોરડી માટેને સાફ દેખાય એ મોહ છે. વસ્તુ પોતે જેવી છે તેવી ન દેખાય, ઊંધી દેખાય એ મોહનું કામ છે. તો સુખ સલામતી જ્યાં નથી ત્યાં સુખ, સુખ જ્યાં નથી ત્યાં સુખ દેખાય, સલામતી જ્યાં નથી ત્યાં સલામતી દેખાય, શાંતિ જ્યાં હું તો કહું છું શાંતિ નથી નહીં, અશાંતિ છે એમાં શાંતિ દેખાય, અસુખ છે એમાં સુખ દેખાય, અસલામતીમાં સલામતી દેખાય. બસ આવી જાતનો જો એ મોહ છે કે વૈચિત્ય છે. પાષાળ ખંડેશુ, પેલો પથ્થરો હોય ને, પથ્થરનો ટુકડો પડ્યો હોય, પાષાળ ખંડેશો થી રત્ન બુદ્ધિ, પથ્થર મેં રત્નની બુદ્ધિ થાય, કાંતિ ભીહી શોણિત માંસ ખંડે, લોહી ને માંસના વિકાર રૂપ આ સ્ત્રીનું શરીર છે એને કાંતા પ્રિયા એવી બુદ્ધિ જન્મે છે. આત્મે થી ધીહી યત કુણપે ત્રિધાતુ કે ત્રણ ધાતુ કફવાત ને પિત્ત, એનું બનેલું આ કુણપ એટલે તો શબ, તો કફવાત ને પિત્ત નું બનેલું આ જે શરીર છે એમાં આત્મે થી ધીહી એમાં આત્મ બુદ્ધિ જન્મે છે. જોઈએ તે સૌ કાચન મોહલીલા, મોહની લીલા તો જુઓ કે કેવો માણસ મોહિત થઈ જાય છે. અને તમે મારા કરતા વધારે સારું જાણતા જ હશો કે સંસારમાં કશું કશાકની પાછળ, હવે સ્ત્રી પુરુષ એકબીજાની પાછળ થાય એ તો મોહનું શ્રેષ્ઠ ઉદાહરણ છે. એ સિવાય પૈસાની પાછળ મોહિત થયો ને, પ્રતિષ્ઠાની પાછળ થયો ને, જે માણસો કેટલી બધી વસ્તુની પાછળ ગાંડા થઈને પોતે પૈસાની પાછળ પડ્યો હોય તો પૈસા ખાતર આબરૂ બગાડીને પણ ચોરી ગમે તેમ કરીને નામ લાવે છે, પ્રતિષ્ઠાની પાછળ પડ્યો હોય તો ગમે ત્યાં લગભગ બગાડી દઈને પૈસા કરીને સત્તા ને ખુરશીઓ કમાય, બધું જાત જાતના ધંધા, આ બધા મોહ છે. કે પોતે એમાં એને આદર જન્મ્યો કે આ કેવો સરસ છે, આ સુખ આપનારી વસ્તુ છે, અને એટલી હદે જન્મ્યો કે એને માટે એને પ્રામાણિકતાનો કે નીતિ નિયમોનો ભોગ આપ્યો, પોતાની પૈસા ને આવરણ બધું બગાડ્યું અને કેવો કોડીનો થઈને રહ્યો પણ એને કર્યું. આવું કરે છે માણસો, આ મોહ છે. જેમનામાંથી આ માન અને મોહ ચાલ્યા ગયા છે, અહંકાર અવિવેક થી જે રહિત થયા છે એવા લોકો જીતસંગ દોષાહ ભાષ્ય કાઢે છે. જીતસંગ દોષાહ, સંગ એવ દોષ, સંગ દોષ જીત, સંગ દોષ યૈહી તે જીતસંગ દોષાહ. તો સંઘ પોતે જ દોષ છે, સંઘ નો દોષ એવો નહીં, સંઘ જ દોષ છે. સંઘ એવ દોષ, સંઘ દોષ, તો સંઘરૂપી દોષ જેને છોડ્યો છે એમાંથી જે મુક્ત થઈ ગયો છે તો સંઘ દોષ. ભાગવતે કહ્યું ભાષે બહુ નામ કલહ વયોરપી. આ પણ દત્તાત્રેય ભગવાનના ગુરુમાં એક કન્યા ગુરુ છે દત્તાત્રેય ભગવાનની. આ કન્યાને ઘેર એને જોવા માટે છોકરા વાળા આવવાના છે, માતા પિતા બહાર ગયા છે અને એકાએક પેલા છોકરા વાળા આવીને ભાગી જાય છે. આ કન્યા જુએ છે કે ઘરમાં ચોખા નથી, ડાંગર છે અને છડવાની છે, એટલે એ બહાર ખબર ના પડે એમ બારણું જરા આડું કરીને અંદર છડવાનું શરૂ કરે છે. છડવાનું શરૂ કરે છે અને બંને હાથમાં બંગડીઓ બધી બહુ પહેરેલી છે. એ બંગડીઓ અવાજ કરે છે, એને થાય છે કે અવાજ થશે ને આ લોકો સમજ પડી જશે છોકરા વાળાને કે આમના ઘરમાં ચોખાઈ નથી અને છડીને કાઢવું પડે છે તો મારા મા બાપનું ખરાબ દેખાશે. એટલે બંગડીઓ કાઢવા માંડી, એક બે ત્રણ ચાર પાંચ સાત બંગડીઓ કાઢી નાખી, બે બંગડી રાખી અને પાછું છડવાનું શરૂ કર્યું. પણ બે બંગડી હતી તો અવાજ તો થયો જ. છેવટે એણે બીજી એક એક બંગડી કાઢી નાખી અને એક એક બંગડી રાખી પછી અવાજ બંધ થયો, પછી એણે છડવાનું શરૂ કર્યું. દત્તાત્રેય ભગવાન બહાર ઉભા થઈ જુએ છે કે હા જોયું, વાસે બહુ નામ કલહ, બહુ ભેગા થાય એટલે ક્લેશ થાય, ભવે વાર્તા દ્વયોરપી, બે ભેગા થાય ને તો એ વાર્તા કચકચ કચકચ કર્યા જ કરે, એ કુસપુસ કુસપુસ ખબર નહીં શું થતું હોય છે, પણ બે થાય એટલે એ ચાલુ જ થઈ જાય. ભવે વાર્તા દ્વયોરપી તો શું કરવાનું, એક એવ ચરે ભિક્ષુ, ભિક્ષુએ એક રાજ વિચરણ કરવું જોઈએ. કુમારી આહા એવ કંકણમ, કુમારીના કંકણની જેમ ભિક્ષુએ એકલા જ કુમારીના કંકણની જેમ ભિક્ષુએ એકલા જ વિચરણ કરવું જોઈએ, સંઘમાંથી મુક્ત રહેવું જોઈએ. આ બધું
ચૈતન્ય મહાપ્રભુને ચૈતન્ય શિક્ષાષ્ટકમ એવો નવો શ્લોક છે. એટલે ટૂંકમાં સંઘ અહીં પણ ભગવગીતામાં કહેવામાં આવી ગયું, અરદિત અને સંસદી વિવિધ દેશ સેવિત્વમ, એકાંત પ્રદેશનું સેવન કરવું, અને જન સંસદ બહુ લોકો ભેગા થાય ત્યાં થઈ જાય તો ચલાવી લેવું, પણ હાથે તેને શોધી શોધીને લોકોને જ્યાં પેલા જરાક પડ્યા પાંચ જણા ત્યાં ઉભા પહોંચી ગયા છે તો એવી જરૂર નથી, એકલા રહેવાની પણ ટેવ પાડી શકાય. એટલે સંઘમાંથી, સંઘના દોષમાંથી, સંઘરૂપી દોષમાંથી મુક્ત થઈ શકાય. નિર્માણ મોહા જે તો સંઘ દોષ, માન અને મોહ છે. માન અને મોહ એ અહંકારને વ્યક્ત કરે છે. સંઘ પ્રિય વસ્તુનો સામાન્ય રીતે સંઘ કરતા હોય આપણે તો એ મનની નબળાઈ હોય છે કે એને સંઘ જોઈએ છે. તો એનામાંથી એટલે પેલામાંથી અહંકારમાંથી કેવી રીતે છૂટવું, આત્મના વિવેકથી માન અને મોહમાંથી છૂટવું જોઈએ. સંઘની આસક્તિ હોય, સંઘ વગર ના ચાલતો હોય, એના માટે ગુરુજીના સંઘ દ્વારા આમાંથી છૂટવું જોઈએ, સંઘની આસક્તિમાંથી. અને વિષય ભોગ આગળ કહે છે ભાષ્યકાર, જે તો સંઘ દોષ, જેમણે સંઘનો દોષ જીતી લીધો છે. પછી ભાષ્યકાર કહે છે અધ્યાત્મનિત્યાહ, અધ્યાત્મનિત્યાહ પરમાત્મ સ્વરૂપ આલોચન ઇત્યાહ તત્પરાહ. પરમાત્માના સ્વરૂપના આલોચનમાં હંમેશા લાગેલા છે, તત્પરતા પૂર્વક લાગેલા છે. આ અધ્યાત્મ નિત્ય છે. મેં કહ્યું એમ કે બીજી વસ્તુઓ ઓછી કરીશું, એ ઓછી કરવી તો બહુ જ અગત્યની છે, પણ હું શું કરું છું એ ઘણું અગત્યનું છે. હું બહારના વ્યવહાર ઓછા કર્યા પછી જો નવરો રહીશ તો એ નવરાશ પાછી મને એ હું જઈશ નહીં તો એ બેઠે એમના ફોટા જોઈશ, એમના વિડીયો જોઈશ. આ લગ્નમાં છો તો કોણ પણ આવે, લોકો લગ્નમાં ન જાય, આવું થોડું થોડું સાધક છે એવું લાગવા મળ્યું હોય અને સત્સંગમાં જતા હોય લગ્નમાં ન જાય, પણ એટલી કાળજી બધું બરોબર પૂછે કે કોણ કણાવે તું, શું જમવાનું બનાવ્યું તું, શું પહેર્યું, પેલાય શું પહેર્યું તું, પેલાય એ મને યાદ કરતા ને. આવું આ માણસ પછી પાછળ હવે કરતા હોય કે નહીં કરતા હોય, પણ બધાને કે હું બધા મારો ભાવ પૂછતા, બધા પૂછે પેલા ભાઈ નથી આવ્યા, પેલા નથી આવ્યા, બધા મને પૂછતા હતા ને કે નથી આવ્યા. એટલે આ બધામાંથી સંતોષ લેવાની જરૂરિયાત રહી જતી હોય છે કે મને બધા યાદ કરે છે, મને બધા પૂછે છે, બધા મારા કિસ્સામાં જ છે ને. બધા આવે કે પહેલા મને ફોન કરે, મહાત્મા જેવા અમદાવાદમાં આવે પહેલા મને ફોન આવી ગયો છે એટલે હું સેવા પહોંચી જાઉં. આ બધી પણ જરૂરિયાતો હોય છે પોતાના વિશેની સન્માનની, એ બધા મહાત્મા મારા મિત્રો છે, બધા મારા ખિસ્સામાં છે, જેમ જઈને ઉભો રહું કે તરત બધા મારા માટે હાજર હોય. હું કહું કે આવ્યો છે બાર લોકોને તરત મને આવકાર બોલાવે. તો આ બધું કેમ રહેશે ને ક્યાં સુધી રહેશે, હું નવરો પડું છું. એટલે આ તો અત્યંત આપણે એવું જાણીએ છીએ એન્ડ આઈડલ માઇન્ડ ઇઝ ડેવિલ્સ વર્કશોપ. નવરું મન હંમેશા નખો દ્વાળે, ગુજરાતીમાં પણ નવરો નખો દ્વાળે, એટલે મનને નવરું ન જ, મન નથી નવરું બેસતું એવો પણ એક શ્લોક હતો ગુજરાતીમાં. મન સ્થિતિ રોગાશ, મન નારકે લઈ જાય છે, મન ન બતાવા હા, મન નથી નવરું બેસતું, મન સ્થિતિ રોગાશ, મન નારકે લઈ જાય છે. ત્રણ તો યાદ આવ્યા, ચોથું નથી આવતું, પણ આ મન એ નરકમાં લઈ જશે, બધું જ કરશે મન. અહીં બેઠું બેઠું નરકમાં પહોંચી જશે અને પછી મને પાછળ ખેંચી જશે, આ ધંધો મન કરશે. એટલે મનની એટલી કાળજી રાખે કે 24 માંથી 25 કલાક એને કામ હોય જ. આપણને ખબર છે એક વાર્તા હતી નહીં, એક હતો ખેડૂત, એ ખેડૂતને બહુ કામ અને એકલો હતો, એને કોઈ મદદ કરતા નહોતા. એટલે હવે એની ખેતીને બધું કરે કેવી રીતે, ખેતી કરે પછી પાક આવે પછી પૈસા લાવે પછી બંગલો બાંધે, બહુ બહુ મોટું કામ હતું. એટલે એણે સાધના કરી અને એક જીનને સિદ્ધ કર્યું, બરાબર. એટલે એના ગુરુએ મંત્ર આપ્યો અને કહ્યું કે હા કરીશ, તને એક જીન બુદ્ધ પ્રાપ્ત થશે, એને તો જે કહીશે કરશે, જે કહીશે કરશે, પણ શરત એટલી છે કે કામ નહીં બતાવે તો તને ખાઈ જશે, તારે સતત કામમાં રાખવા પડશે. પેલા મેં મારું કેટલું બધું કામ છે અને બતાયા જ કરીશ, બતાયા કરીને કામ કર્યા કરશે, હું મજા કરીશ. એટલે પેલો ખેડૂત લઈ આવ્યો જીવને અને લાવ્યો, શું કરવાનું છે, ખેતી કરી નાખું તો ખેડી ના જવે,
એક સેકન્ડમાં કયું મંદિર ખેડાઈ નથી, એટલે બીવાઈ ગયા, પાણી પાઈ ગયું, પાણી પવાઈ ગયો, પછી બંગલો બંધ, બંગલો બંધ થઈ ગયો. એને જેટલાની ચર્ચ જે કઈ 5-25 વસ્તુ ખેડૂતને કેટલી સમજ પડે, જેટલી સમજ પડી એટલું માગ્યો અને ઘડીના છઠ્ઠા ભાગમાં ભૂતે કરીને મૂક્યું. પછી બોલ, જલ્દી બોલ, તો કહી જઈશ, જલ્દી બોલ, શું કરું, જલ્દી બોલ, હું કહું છું નહીં, કહી જો આવે મોડું ખોલીને. પેલો દોડ્યો ગુરુજી પાસે કે મહારાજ, આ તમારું ભૂત પાછું મારે જોઈતું નથી, મને ખાઈ જશે. આ મન એ ભૂત છે, મનને કામ બતાવશો તો જે બતાવશો એ કરશે. હા, મનને જે કામ બતાવીશું તે કરશે, અને નહીં બતાવીએ તો મને ખાઈ જવા તૈયાર જ છે. મોં ફાડીને સતત ઉભેલું છે, એ ખાઈ જશે અને નરકમાં મને લઈ જશે. લઈ જાય છે ને, આટલા જન્મોથી મેં મનને સ્વતંત્રતા આપી છે, એટલે મન મને નરક મને જ્યાં ફાવે ત્યાં લઈ જાય છે, અને ગમે તે વિષયો મને ભોગવવા મને બધો ધંધો કરાવે છે. એટલે મનને આપણે હાથમાં રાખવું, નિરંતર અધ્યાત્મ જ્ઞાનમાં એક રીતે બીજા પ્રકારે પણ લાગેલું રાખવું. વિદુર અને વિદુર પત્નીનો દાખલો આપવામાં આવે છે શ્રીમદ ભાગવતના, ભાગવતમાં એવી નથી ખાસ કથા. પણ ઘર છોડ્યું, જંગલમાં ગયા અને નક્કી આટલાથી આટલા કલાક ભાજી ખાઈ, આજુબાજુ ભાજી ઉગાડે છે, એ ભાજી તોડે છે, ભાજી બાફે છે, ભાજી ખાય છે. એક રસ્તો એ પણ હોય છે જે અગત્યનો રસ્તો છે, તે વિકારોમાંથી છૂટવા માટે આહારને શુદ્ધિ થવી જોઈએ. ઉપનિષદ કહે છે આહાર શુદ્ધો સત્વ શુદ્ધિની, સત્વ શુદ્ધો દુર્વા સ્મૃતિની, સ્મૃતિ લંબે સર્વગ્રંથિના વિપ્રમોક્ષઃ. તો મારો આહાર સાત્વિક બની જવો જોઈએ. જો હું રાજસ અને તામસ આહાર ખાધા કરું અને ઈચ્છા રાખું કે મારું મન સાત્વિક બને અને વિકારોથી મુક્ત બને, તો નહીં બને. એ છંદ કે ઉપનિષદ ઘણી કથા કહી કે હું શું ખાઉં છું, શું થાય છે. સો અન્નમય સૌમ્ય મન, આ મન છે એ અન્નનું બનેલું છે. આપોમય પ્રાણ, જળથી પ્રાણ બનેલા છે. તેજોમય વાક, વાણી તેજ એટલે કે ઘી તેલ સ્નિગ્ધ પદાર્થોથી બનેલી છે. તો મારું મન અન્નથી બને છે, અન્નથી ઓળકાર વગેરે આ બધી વસ્તુ આપણા વ્યવહારમાં રજૂ થયેલી છે. હું જે ખાઈશ એ મારું વ્યક્તિત્વ બનશે, અને એટલા માટે મારે મારા સર્વ વ્યવહાર ઉપર નજર રાખવી પડશે. એ બધામાંથી હું ગમે તે ખાઉં ને ક્રોધથી મુક્ત થઉં, ગમે ત્યાં ફરું ને કામથી મુક્ત થઉં, એવું નહીં બને. પાંચેય ઇન્દ્રિયના આહારમાં શુદ્ધિ કરવી જ પડશે. શું જોઉં છું, શું બોલું છું, શું સાંભળું છું, શું સૂંઘું છું, હું બધી ઇન્દ્રિયોથી જે જ્ઞાનેન્દ્રિયોથી જ્ઞાન પ્રાપ્ત કરું વિષયોનું, એ બધા જ વિષયો મારી રજા આપેલા હોય હું કહું ત્યાં જ સૂંઘવાનું, બાકી નહીં સૂંઘવાનું. જે પડ્યું તો નાક મારવાની જરૂર નથી. એ સુગંધ આવતી હોય તો ભલે હું ચાલુ જઈશ, સૂંઘવો નહીં રહો. જોવાનું હોય ટીવી પર કશું આવતું હોય કે ક્યાંક ચાલતું હોય તો પગ ઉભા રહી જ જાય, કશું જ સવારે લેવા દેવા જ નથી. અને મને એમાં રસ જ નથી, મને ગમતું જ નથી, પણ ચાલતું રહે, પગ ઉભા જ રહે અને આંખો ચોંટી જ જાય, આંખોને પછી એવું ચોંટી જ જાય. તો હું શું જોઈશ એની વ્યવસ્થા રાખીશ. હું કહું એટલું જ જુએ, બાકી ના જુએ, નાક હું કહું એટલું સૂંઘે, જીભ હું કહીશ એટલું ચાખશે. હું તો ખાલી ચાખો જ, વસ્તુ લેવા ચાખે છે. એક દાડો તો કુલ્ફી ખવાય, એક દાડો ઈશુ બહુ દાડે કરે. આ કનું ભાઈ આવતા છે એટલે કુલ્ફી લઈ ગયા આપણે, કુલ્ફી એક દાડો ચાખવામાં બસ. એ એક દાડો જ જોખમ હોય છે. મહારાજ શ્રી કહે છે કે જરા સ્ત્રી પુરુષ સાથે જતા, પેલી એની નોકરી જાય, પેલી એની નોકરી જાય રસ્તામાં, પછી જરા દેખને મેં ક્યાં જતા હે, જરા કામ કરીને જોયું, જરા સ્મિત કરીને મેં ક્યાં જતા હે, તો જરા હેલો કર્યું, પછી જરા બાત કરીને મેં ક્યાં જતા હે, તો જરા બાત કરી, જરા સ્પર્શ કરીને મેં ક્યાં જતા હે, જરા હોટલ મેં જતા બેઠને મેં ચાય પીને મેં ક્યાં જતા હે. આમ લપસવાની સીડી તો મફત, એ પહેલાથી છેલ્લે સીડીની જરૂરત નહીં પડે, સીધા ઉપરથી નીચે પડાશે. અને એટલા માટે નહીં એટલે નહીં, એમાં કોઈ જગ્યાએ કોઈ પ્રકારની બાંધછોડ કરવાની જરૂર નથી હોતી. પેલો કે છે ને પેલી જેને જીએ કેવું હોય કે નહીં થાય એટલે નહીં થાય, ખોટો લાગશે ચાલવા માંડશે, બે રોટલી વધારે ખાશે, નહીં બોલે, જે કરવું શું પોષાશે, મારી ટેવ બગડે કોઈને માટે એ પોષાય કે સંબંધ તૂટે એ પોષાય. હું સાધક છું અને મારે મારી સાધનામાં કેટલી મહેનત કરીને મારા મનને મેં કશાકમાંથી પાછું ખેંચ્યું છે, અને પેલે સેકન્ડ માં એને આખું ખેંચીને બહાર લઈ જશે, નહીં ચાલે, નહીં ચાલે.
આહાર શુદ્ધિ અત્યંત અગત્યની સાધના હોય છે. તો અધ્યાત્મ નિત્યાના હું નિત્ય મારા મનને મારી ઈચ્છેની સાધનામાં લગાડી રાખું. પછી આગળ કહે છે, વિનિવૃત્ત કામાહ વિશેષતઃ નિર્લેપેન નિવૃત્તાઃ કામાઃ યેષાં તે વિનિવૃત્ત કામાઃ યતયઃ સંન્યાસિનઃ. આ ભાષ્યકાર મારા સંન્યાસી મુખ્યત્વે જ્યાં હોય ત્યાં સંન્યાસી જ કરી શકે તો સંન્યાસ લઈ જ લેવો જોઈએ. એ સિવાય માનવ તો ઘેર બસ હું તો એવું તમારે જેવું જ કરું છું, તમે જે કરો છો એવું જો ઘરમાં, ભાઈ કશું લેવા પણ ઘરમાં રહે છે. એટલે આ બધા એક્સક્યુઝ બહાના જ હોય છે. નિવૃત્ત કામાઃ વિશેષતઃ નિર્લેપેન નિવૃત્તાઃ કામાઃ વિશેષ રૂપે જેમને યદા સર્વે પ્રમોચ્યંતે કામય સુધિષ્ઠિતઃ અથ મર્તવતો ભવતી. જેમની કામનાઓ એને શુદ્ધ ચાલી ગઈ છે, જેને ચા પાઈ શુદ્ધિ જતો રહેશે, મહેમાન ચા નહીં પાઈ એટલે જતો રહેશે. પાંવડા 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 મારે ખાવા છે ખાવા છે ખાવા છે, આજે નહીં તો કાલે, કારણે તો પરમ દાડ જ્યાં સુધી આશા હશે ત્યાં સુધી ઉભું રહેશે. ખબર પડશે કે હું ગમે એટલું કરીશ નહીં મળે, નહીં મળે ચાલવા મળશે. છોકરો ચોકલેટ ચોકલેટ કરશે, જાણે છે કે માં બદલી જશે એટલે ઉભું રહેશે. જેવું માએ આંખો બદલી જરા કામ જુએ ને પ્રભુ ચક્કર છોકરો ઉભું જ નહીં રહે. એટલે આપણે ચા પાઈશું તો જ કામના ઉભી રહેશે. ચા નહીં પાઈએ, આદર નહીં કરીએ, કામના પૂરી નહીં કરીએ તો છેવટે મન કે હું તો પછી ભૂખ્યો રહીશ. મને જો ભાજી પાઉં નહીં ખવડાવવા તો તો ભૂખ્યો રહે, ભૂખ્યો રહે માશો કેટલા દાડા ભૂખ્યો રહેશે. હજુ ભૂખ્યો રહે છે એનાથી બરાબર ભૂખ લાગી નથી. ભૂખ લાગશે એટલે કાકા પીને આવશે કે ના ચા સુજી હશે થશે. શું કરવાનું છે? મારે હોટલમાં ખાવે છે, હોટલ બંધ છે તો શું ભૂખ્યા રહીશું? આપણે ઘરમાં જે હશે એ ખાઈશું ને. બસ આ બધી પ્રક્રિયા હશે, પણ એમાંથી જે ખાવાનો ઉપયોગ કરીને છૂટી શકાય કામનાઓમાંથી. જેમની કામનાઓ ચાલી ગઈ છે, જે યતિઓ છે, સંન્યાસીઓ છે, એકંદરે વ્યવહાર ચાલતો હોય ત્યાં સુધી આ બધું કરવું અઘરું હોય છે. વ્યવહારમાં કંઈક કપટ અને કંઈક ક્ષમતા, કંઈક છુપાવવાનું અને કંઈક આવું બધું નાનું મોટું રહેશ કરે. એટલે સંન્યાસી એ બધા વ્યવહારથી મુક્ત છે. સંન્યાસીનો અર્થ કપડાં કેવા પહેરે છે એ નથી, સંન્યાસીનો અર્થ એશાઓથી મુક્ત તો હોવો જ જોઈએ અને વ્યવહાર શરીરની જરૂરિયાત પૂરતો જ કરતો હોવો જોઈએ. જો ઘરમાં રહેવાનો આગ્રહ જ હોય તો ઘરમાં એક કુટિયા બનાવે, કુટી શકે સંન્યાસી, એક કુટિયા બનાવે. અમારે જગ્યા નથી, કમ્પાઉન્ડ નથી, તો એક રૂમ બંધ કરી દેવો કે આ રૂમમાં અમે રહીએ છીએ ભગવાનનું ભજન કરવા માટે. ઘરમાંથી બનાવીને ટિફિન કે થાળી ભરીને આપી દે અને થાળી પૂરી થાળી બહાર મૂકી દેવી, લઈ લેશે સાફ કરશે. એને કયો વગર કયા શાકમાં કયો ચિંતા કરવાની, આ કયા શાકમાં શું થાય, કંટોલામાં અજમો નાખ્યો છે અને મેથીનો વઘાર કર્યો તો મેથી ખાઈ લેવાનો. સાધુ થયા પછી તો મેથી અજમાની પંચાત કરવાની જરૂર છે. એટલે અમુક સંજોગો છે માટે હું શું કરું એ બધી વાતો હોય છે. હું જ્યાં છું ત્યાં જેમ છું તેમ મારી જાતને નક્કી કરી શકું છું કે હું આ પ્રકારનો વ્યવહાર કરીશ. મારો વ્યવહાર હું જે છે એને સોંપી દઈશ. રસોઈ કરનાર કોઈ આવતો હોય તો પછી એની જોડે કચરત નહીં કરવાની, જે કરે કાંઈ શું બનાવો છો તારે જે બનાવવું દે, કેવું બનાવો. અત્યંત નળીઓ હોય તો તીખો નાશ ના હોય તો કભી મરચું ના નાખીશ એટલું, પણ સેજ ખાવ સેજ ખાટને આ બધામાં ના પડવું. વિનિવૃત્ત કામાઃ યતઃ સંન્યાસિનઃ. આપણે બધાથી છૂટા થઈ જ જવું પડે, એવા હોઈએ તો પેલું મળે. પછી આગળ કહે છે, પાછું હજુ બાકી છે ને, દ્વંદ્વૈહી પ્રિય અપ્રિયાદિભિઃ વિમુક્તાઃ સુખદુઃખ સંજ્ઞૈઃ પરિત્યક્તાઃ. તો સુખ દુઃખ સંજ્ઞૈઃ દ્વંદ્વૈહી વિમુક્તાઃ. સુખ અને દુઃખ નામના જે જોડકાઓ છે ને, પેર્સ ઓફ ઓપોઝિટ દ્વંદ્વો છે, જોડકાઓ છે, સુખ અને દુઃખ, માન અને અપમાન, શીત અને ઉષ્ણ, હર્ષ અને શોક, આ બધા જોડકાઓની અસરથી મુક્ત. જોડકા તો આવ્યા જ કરશે, હર્ષ અને શોક મારા પરથી આવશે, શીત અને ઉષ્ણ આવશે, ગમતું ને ના ગમતું આવશે, અનુકૂળ ને પ્રતિકૂળ આવશે, આ બધું આવશે. એમાં એમની અસરથી પ્રભાવિત થવાથી મુક્ત છે, સમાન છે. ચાલો આવ્યું, બહુ સરસ, ગયું બહુ સરસ,
એમાં હું એનાથી મને અનુકૂળ થયું છે માટે હું સુખી છું, પ્રતિકૂળ થયું છે માટે હું દુઃખી છું, એનાથી જોડાઈશ નહીં. હવે એવું ના કરું તો જીવનમાં શુષ્કતા આવી જાય કે ના આવી જાય. સમાચાર આપે તો દીકરા કે દીકરા હશે એમ. ચાલો સારું, તમારે કે રાજે મૃત્યુ થયું છે એમ. બહુ સરસ, ચાલો સારું. છોકરો પાસ થયો છે, ઓકે. બધા સમાચાર સારા ખોટા આવે અને હું સરખા મોડે હાજી હાજી કરતો રહું તો જીવનમાં આનંદ. પેલા તો ખરાબ લાગે તો એની વાત છે, પણ મારા જીવનમાં આનંદ જેવું કશો રીતે ના આવે. મારે ને કેટલી પ્રામાણિકતા કે છે કે ના રે, તો પછી મારે કરવાનું જ રહ્યું ને. કારણ કે આનંદ વગર કોઈને ચાલે નહીં. હા, આનંદ વગર જીવી જ ના શકાય. અને જો હું વિષયોમાં સુખ દુઃખના સિક્કા ના મારું, એના વડે સુખી દુઃખી ના થઉં, તો પછી હું શુષ્ક મારા જીવનમાં કશું રહ્યું જ નહીં. હું દુઃખી થઈ જાઉં તો મારે સુખી થવા માટે તો વિષય જ ભોગવવો રહે, સુખ દુઃખના સિક્કા જ મારવા રહે. કરું કે નહીં? વેદાંત બાકી છે સુધારા મંત, ભિક્ષાન માત્ર તુષ્ટિ મંત. એનો સંતોષ એનો સુખ આ ભિક્ષામાંથી કે લોકોમાંથી નથી આવતું, એનું તો આત્માના રમણમાંથી સુખ આવે છે. અને પણ આત્માનું જ્ઞાન થાય તો અમે કરીએ એવું, પણ ના થાય ત્યાં સુધી શું કરીએ? તો ના થાય ત્યાં સુધી થવાની આશાએ પણ વિષયો છોડીશું તો આત્માની રમણ પ્રાપ્ત થશે, નહીં તો નહીં થાય. યોગ રતો વા ભોગ રતો વા સંગ રતો વા સંગ વિહીન યસ્ય બ્રહ્મણી રમતે ચિત્તમ નંદતી નંદતી નંદતી. એવા મારું ચિત્ત, તમે વિચાર કરો કે પેલી સ્ત્રી બાળકને જન્મ આપે છે એ કેટલી દુઃખી હશે, હશે કે નહીં? કેટલી બધી પીડા થાય એને. એ તો કહે છે કે દુનિયાનું શ્રેષ્ઠ દુઃખ બાળકને જન્મ આપવો એ છે. એ વખતે સૌથી દુઃખી વધારે હશે કે નહીં? દુનિયાની સૌથી વધારે વ્યક્તિ એ હશે કે નહીં? માતા બાળકને જન્મ આપનારી હશે કે નહીં? બોલો માતાઓ, કેટલી પ્રસન્ન છે ને, કેટલી પીડાની વચ્ચે કેટલી પ્રસન્ન છે. તો એ પ્રસન્નતા અને પીડાને સંબંધ કરો. પ્રસન્નતા તો એ મારું સબ્જેક્ટિવ વસ્તુ છે. હું પીડાથી સ્વતંત્ર રહીને પ્રસન્ન રહી શકું છું. પીડા મને અસર નથી કરી શકતી, હું પ્રસન્ન છું. એટલે કે સંજોગોથી સ્વતંત્ર આ સ્ત્રી પોતાના માતૃત્વને માણે છે અને એટલે પ્રસન્ન છે. એને સફળતા, જીવનની સફળતા, દાંપત્યની સફળતા, હું સફળ છું, હું મા બની છું, સર્જન કર્યું છે, એ સફળતાનો આનંદ છે. એ સફળતાના આનંદમાં પેલા શરીરની ભયંકર પીડા છે. એ બિચારી હસ્તી હોય ત્યારે એની પીડા એને આમ દેખાય હવે મોઢા પર, પણ છતાંય હસ્તી હોય, પ્રસન્ન છે, આનંદ આનંદ છે. તો આત્મામાં રમણ કરવાનો એવો આનંદ છે જેથી એટલે હું શું કહેવા માંગુ છું કે બહારની સંજોગોનું દુઃખ હોય માટે હું દુઃખી છું એવો નિયમ નથી. મારા રમણનું કેન્દ્ર બીજું હોઈ શકે છે. રમણ એટલે પ્રસન્નતા, અને ભલે ધીમે ધીમે એ પ્રસન્નતાનું કેન્દ્ર આત્મા બનશે, પણ હું આત્માની સાધના કરું છું એ મને આનંદ છે. હું એના માટે વૈરાગ્ય પ્રાપ્ત કરું છું મને આનંદ છે. મેં સંકલ્પ કર્યો કે શિવરાત્રી આખી ઉપવાસ કરીશ અને હું કરી શકું મને આનંદ છે. આમ તો ક્યારેય જિંદગીમાં ઉપવાસ કર્યો જ નથી. આજે પહેલી વાર હિંમત કરી અને આખો દિવસ ઉપવાસ કરી શકે મને આનંદ છે. ભૂખ્યો રહો મને આનંદ છે, બરાબર ને? એટલે હું ધારું કરી શકું, સંકલ્પ સિદ્ધિ કરી શકું, પ્રયત્ન કરી શકું, એનો પણ આનંદ હોઈ શકે. મને જયારે મૂલ્ય છે ત્યારે આ આનંદને પગ પકડતા પકડતા, એને છેડો પકડતા પકડતા આપણે નિર્વિષય આનંદ સુધી પહોંચવાનો પ્રયત્ન કરીએ, જે મારું સ્વરૂપ છે. તો સુખ દુઃખ સંજ્ઞાહી દ્વંદ્વૈહી વિમુક્તા, સુખ અને દુઃખ નામના દ્વંદ્વથી મુક્ત છે. પછી આગળ કહે છે ભાષ્યકાર, ગચ્છંતિ અમુગાઃ મોહવર્જિતાઃ પદમ અવ્યયમ તત યથોક્તમ. આ બધા તો ગુણો ખરા જ, માનથી મુક્ત, મોહથી મુક્ત, સંગ દોષથી મુક્ત, અધ્યાત્મની સાધનામાં નિત્ય લાગેલા. અને એ નિત્ય સાધનાને આપણે રસપ્રદ બનાવવાનો પ્રયત્ન કરવો જોઈએ. એ રસપ્રદ એટલે એક તો ગુરુજી સાધન, એટલે મારો ગુરુજી સાથે સંબંધ હશે તો મને એ બતાવવાનો આનંદ હશે કે ગુરુજી મારી માટે જે ઈચ્છા કે અપેક્ષા રાખે એક સાધક તરીકે,
એ હું કરી શક્યો છું, મને આનંદ હોય ને એનો, કે બહુ મહેનત પડે પણ હું કઈક નાનકડું બનાવું કે ઝાડ પરથી ફળ તોડી લાવું, અને મારા પિતાજીના બધું મને આનંદ છે, હું તમારા માટે ઝાડ પરથી તોડી લાવ્યો. એટલે શ્રમ પડવા છતાં કોઈકને ખુશ કરવાનો આનંદ છે, એની અપેક્ષા પૂરી કરવાનો આનંદ છે. આવા આનંદોને પ્રવેશ આપું જેને કરીને વિષય આનંદ છોડી શકું. આનંદ જોઈશે પણ આનંદના સ્ત્રોત ઉદ્ભવ સ્થાનો બદલો, એના સંબંધો બદલો, એમાંથી આનંદ લઈ શકું. એટલે વિષય ભોગ છે એટલે આપણે કહ્યું કે માન અને મોહ અહંકારની જરૂરિયાત છે, આત્માનાત્મ વિવેકથી એમાંથી મુક્ત થઈ શકાય. પ્રિયત્વની જરૂરિયાત એ મનની જરૂરિયાત છે, એમાંથી ગુરુજી સાથે એ પ્રકારનો લાગણીનો, પણ લાગણીનો એટલે હું પેલો મહામાં બેસી મોડા જોયા કરી એવી લાગણીની વાત નથી કરતી હું, પણ એમને સંતોષ આપીને એમની જે ગુરુ તરીકેની અપેક્ષા હોય એ પ્રમાણે આગળ ચાલીને હું સંતોષ આપું અને પ્રસન્ન થઉં કે હું કંઈક કરી શક્યો છું, મારા ગુરુજીને હું ખુશ કરી શક્યો છું, કરવાનો પ્રયત્ન કરી શક્યો છું, વેલ એ બહુ મોટી વાત છે. એના દ્વારા પ્રિય અપ્રિયમાંથી છૂટી શકાશે, સંઘ દોષથી છૂટી શકાશે, વિષયના ભોગો ઇન્દ્રિયો જરૂરિયાત છે એમાંથી છૂટવાને માટે ઈશ્વરની ઉપાસનાની મદદ લઈ શકાશે. ભગવાનને પ્રેમ કરીને લાલાને તૈયાર કરવો ને એની પૂજા કરવી ને એને આ બધું કરવું એ સંસારથી છોડાવનારી વસ્તુઓ છે. એટલે ગમે તેમ કરીને આ બધામાંથી તો છૂટવાનો પ્રયત્ન કરવો જ પડે. પછીના શ્લોકમાં ભાષ્યકાર કહે છે, તદેવ પદમ પુનઃ વિશિષ્યતે, એ જ પદને હવે વિશેષતાપૂર્વક ફરીથી ભગવાન કહે છે છઠ્ઠા શ્લોકમાં, ન તદ ભાષયતે સૂર્ય શશાંકો ન પાવક યદ્ગત્વાન નિવર્તન્તે તદ્ધામ પરમં મમ. સૂર્ય તદ્ન ભાષયતે, આ પરમ પદ, વૈષ્ણવ પદ, પરમાત્માનું પદ, આ શ્રેષ્ઠ સ્થાન, શ્રેષ્ઠ અચીવમેન્ટ, શ્રેષ્ઠ ઊંચાઈ એ કેવી રીતે પ્રાપ્ત થાય, કેવું છે એનું વર્ણન કરે છે. તદ એટલે તેને સૂર્ય ન ભાષયતે, સૂર્યને પ્રકાશિત કરતો નથી, ન શશાંક ચંદ્રને પ્રકાશિત કરતો નથી, ન પાવક અગ્નિ એને પ્રકાશિત કરતો નથી. આવું છે એટલે કે એને કોઈના પ્રકાશની જરૂર નથી, એ બધાને પ્રકાશ આપતા સ્વયં પ્રકાશ છે, નાના મોટા પ્રકાશ એને પ્રકાશિત કરી શકતા નથી. વળી યજ્ઞ કરતા નિવર્તન તે, જ્યાં જઈને જીવને પાછા બનો રહેતો નથી, એ મારું નારાયણ પોતે કહે છે કે આ મારું પરમધામ છે. ભાષ્યકાર મહારાજ કહે છે, તદ્ધામ ઇતિ વ્યવહિતેન ધામના સંબંધ, તો ન તદ ભાષયતે સૂર્ય, તદ એટલે શું, તો પેલું ધામ છેલ્લે આવે છે ને, આ બધા તદ છે એ ધામ જોડે લાગે છે. તદ્ધામ સૂર્ય ન ભાષયતે, તદ્ધામ શશાંક ન ભાષયતે, તદ્ધામ પાવક ન ભાષયતે, યદ ધામ ગત્વ ન નિવર્તન્તે તદ મમ પરમ ધામ. આમ યદ તદ બધા છે એ ધામ જોડે જોડાય છે, એ વ્યવધાન સાથેનો દૂરનો સંબંધ છે. ધામ તેજો રૂપમ પદમ ન ભાષયતે સૂર્ય આદિત્ય સર્વ અવભાસન શક્તિમત્તે સતિ તથા ન શશાંક ન ચંદ્ર ન પાવક ન અગ્નિ અપિ. આ વિષ્ણુનું જે ધામ છે, પરમ પદ છે, એને સૂર્ય પ્રકાશિત કરી શકતો નથી. સર્વ અવભાસન શક્તિમત્તે સતિ, સૂર્યમાં બધાને પ્રકાશિત કરવાની શક્તિ છે, એવો મહાન સમર્થ પ્રકાશ સ્વરૂપ સૂર્ય છે, એ પણ આ પરમધામને પ્રકાશિત કરી શકતો નથી. ન શશાંક ચંદ્ર, ચંદ્ર પ્રકાશિત કરતો નથી, ન પાવક અગ્નિ પણ એને પ્રકાશિત કરી શકતો નથી. આગળ ભાષ્યકાર કહે છે, યદ્ધામ વૈષ્ણવ પદમ ગત્વા પ્રાપ્ય ન નિવર્તન્તે યચ્ચ સૂર્યાદિ ન ભાષયતે તદ્ધામ પદમ પરમં મમ.
વૈષ્ણવ. આજે ત્યાં વૈષ્ણવ પદ છે, વિષ્ણુ નું કે વૈષ્ણવ એવું જે પદ છે, ગત્વા કે પ્રાપ્ય, ત્યાં જઈને એને પ્રાપ્ત કરીને નિવર્તનતે યચ્ચ સૂર્યોદય ન ભાસયતે, એટલે જ્યાં જઈને પાછા આવવાનું થતું નથી અને જેને સૂર્ય ચંદ્ર અગ્નિ પ્રકાશિત કરી શકતા નથી, એ મારું વિષ્ણુનું પરમધામ છે. હું વિષ્ણુરૂપી પરમધામ છે. અને આ જે ષષ્ઠી હોય છે ને, એ ખાલી ઔપચારિક ષષ્ઠી છે, એટલે એવું નહીં કે સાચી ષષ્ઠી સંબંધ ધરાવનારી. એટલે સામાન્ય રીતે ષષ્ઠી હોય તો મારું ઘર, હું અને ઘર બે અલગ વસ્તુ છે, અને પછી મારું જ સંબંધથી જોડાય છે, એમાં ષષ્ઠી વપરાતી હોય છે, સંબંધ ષષ્ઠી. તો પછી રાહુ હોશિયર એવું કહેવામાં આવે, તો રાહુ નું મસ્તક, પણ રાહુ પોતે જ મસ્તક છે. રાહુ અને કેતુ એ પેલાનું માથું કપાઈ ગયું અને માથું અમર થઈ ગયો, કારણ કે એને અમર અમૃત થોડું પી લીધેલું. તો રાહુ માથો જ છે, રાહુ ને કઈ આખું શરીર છે જ નહીં. રાહુ હોશિયર, રાહુ નું માથું કહેવાની જરૂર નથી, પણ કહેવાય છે ઔપચારિક રીતે. એમ મારું વિષ્ણુનું પદ એમ કહેવાય છે, પણ વિષ્ણુ અને પદ એ અલગ વસ્તુ નથી. જે વિષ્ણુ છે વ્યાપક, એ જ પદ છે, એ સ્થાન છે. આવા શબ્દો છે, કોઈ સ્થાને નથી, કોઈ પદે નથી, કોઈ વિષ્ણુ નથી, પણ આવું આ પ્રકારે એની ઓળખાણ કરાવવાનો પ્રયત્ન કરવામાં આવે છે. નિયમ એવો છે, શરીર થયા નીચયા, તો નીચે સંગ્રહ, ગંભીર સંગ્રહ કરો, એ દક્ષિણ થઈ જશે. પતનાંતા સમુચ્છયા, જળથી આપણે કઈક ચડીશું, એ પડવામાં અંત પામશે. સંયોગા વિપ્રયોગાંતા, સંયોગ થશે, છૂટા પડવાનું થશે. મરણાંતમ એ જીવિતમ, જીવન છે, મરણાંત પામવાનું જ છે. એટલે હું પરમધામમાં જઈશ તો પાછા આવવું જ પડશે. છાતી કહું છું કે પાછા નહીં આવવાનું થાય, એટલે થોડી શંકાઓ કરે છે. અને પછી સરવાળે કહેવામાં આવે છે કે ભાઈ આ પ્રતિબિંબ છે, એ બ્રહ્માનું પ્રતિબિંબ જીવ છે, અને જીવ દોરમાં જોઈને કે પાણીમાં જોઈને પોતાનું અસ્તિત્વ જાળવી રાખે છે. હવે જયારે એ આમાંથી છૂટું પડશે અને એક વાર પ્રતિબિંબ સૂર્ય મળી જશે, પછી એને ક્યાં પાછા આવવાનું રહેશે? પ્રતિબિંબ અને બિંબ બે જુદા હોત ને તો પાછા મળત ને પાછા છૂટા પડત, પણ જુદા હતા જ નહીં. મારો પડછાયો, મારા લાઈટ બંધ થઈ તો પડછાયો મારા મળી ગયો, પછી છૂટો પડશે એવું. એટલે બે વસ્તુ હોત અને ભેગી થઈ હોત તો છૂટી પડત, બે હતી જ નહીં, એનાથી જુદો એ ભ્રમ હતો, એ જુદા પણનો ભ્રમ ચાલી ગયો, અને માટે એક હતો અને એક રહ્યો, એટલા માટે છૂટા પડવાનો થતો નથી. ભાષ્યકાર આગળ કહેશે, યત કર્તાન નિવર્તંતે ઇતિ ઉક્તમ નાનો સર્વાહી ગતિહિ આગત્યંતા સંયોગાઃ વિપ્રયોગાંતાઃ ઇતિ પ્રસિદ્ધમ કથમુચ્યતે તદ્ધામગતાનાં નાસ્તિ નિવૃત્તિઃ ઇતિ શ્રુણુ તત્ર કારણમ. તમે કહશો કે આ જઈને પાછો નથી આવતો, પણ નિયમ તો એવો છે કે બધી ગતિનું ફળ આ ગતિ, જવાનું ફળ પાછા આવવાનું હોય જ છે. સંયોગાવી પ્રયોગાંતા ભેગા થઈને છૂટા પડવાનો નિયમ જ છે, આ પ્રસિદ્ધ છે. સાથે તમે કહશો કે તદ્ધામમાં જે જાય છે પાછા નથી આવતા, તેનું કારણ સાંભળો. સાતમા શ્લોકમાં કહે છે ભગવાન, મમૈવાંશો જીવલોકે જીવભૂત સનાતન મનઃષ્ઠાનીન્દ્રિયાણી પ્રકૃતિસ્થાની કરશતિ. મમૈવાંશો જીવલોકે, આ જીવલોકમાં મારો જ અંશ સનાતન જીવભૂત, સનાતન કહે છે અને પાછા અંશ કહે છે, તો મારો જ અંશ સનાતન છે, એ જીવ બનેલો છે એવું દેખાય છે. અવિજ્ઞાથી જીવ ભૂત છે, સ્વરૂપ જ્ઞાનથી બ્રહ્મભૂત છે. જીવત્વ કલ્પના છે, બ્રહ્મત્વ સત્ય છે, સ્વરૂપ છે. તો સનાતન અને અંશ બે શબ્દ કહેવામાં આવ્યા. સનાતન એટલે શાશ્વત અને અંશ એટલે અંશીમાંથી જુદો પડેલો.
અંશમાંથી જુદો પડ્યો હોય અંશ તે શાશ્વત ના હોય. સનાતન કહે છે કે સનાતન એટલે શાશ્વત છે. બે કેવી રીતે હોય તો સનાતન પ્રયોગ કર્યો છે એ પ્રધાન કે મુખ્ય અર્થમાં છે, અંશ શબ્દનો પ્રયોગ છે એ ગૌણ અર્થમાં છે. અંશ ઈવ અંશ જાણે કે અંશ છે, વાસ્તવમાં અંશ નથી. મનુષ્ય સ્થાને ગણી પ્રકૃતિ સ્થાને કરશતી, આ જીવ જયારે શરીર છોડે છે ત્યારે મન રૂપી છઠ્ઠી ઇન્દ્રિયો સહિત પ્રકૃતિ સ્થાની પોતપોતાના ગોળકોમાં રહેલી ઇન્દ્રિયો છે એને ખેંચીને લઈ જાય છે. આ પાંચ શ્લોકો એમાં જીવનું સંસારિત્વ એનું વર્ણન કરવામાં આવે છે. તો આ શ્લોકનો ભાષ્યકાર કહે છે, મમ એવ પરમાત્મન અંશ ભાગ અવયવ એક દેશ અનર્થાંતરમ. બળતી પાછો હું પરમાત્મા નો અંશ છે, હું પરમાત્માનો આ જીવ છે, અંશ છે. અંશ એટલે ભાગ છે, અવયવ છે, એક દેશ એક ભાગ છે. આ બધા પર્યાય શબ્દો છે, અંશ કહો કે જીવ કહો કે ભાગ કહો કે અવયવ કહો. હું પરમાત્માનો આ જીવ છે, અંશ છે, અવયવ છે, ભાગ છે. ક્યાં છે? જીવલોકે, જીવાનામ લોકે, સંસારે, જીવભૂત ભોક્તા કરતા ઇતિ પ્રસિદ્ધ સનાતન. જીવો જયારે છે કે સંસારમાં કરતા ભોગતા એ રીતે પોતા પ્રસિદ્ધ છે. તમે જે કહો પેલો કરતા છે, પેલો ભોગતા છે, આ કર્યું છે, આ ભોગવું છું, આ કરતા ભોગતા તરીકે જીવ છે સંસારમાં, જીવ લોકમાં પ્રસિદ્ધ છે. સનાતન પણ કેવો છે? સનાતન છે એ શાશ્વત છે, કાયમી છે. કેવી રીતે દાખલો આપે છે ભાષ્યકાર મહારાજ? યથા જલ સૂર્ય કહ સૂર્ય અંશ જલ નિમિત્ત અપાયે સૂર્ય એવ ગત્વા ન નિવર્તતે તથા અયમ અપિ અંશ તેનૈવ આત્મના સંગચ્છતિ એવમ એવ યથાવત્ ઘટાદિ ઉપાધિ પરિચ્છિન્ન ઘટાદિ આકાશ આકાશ અંશ સન ઘટાદિ નિમિત્ત અપાયે આકાશમ પ્રાપ્ય ન નિવર્તતે ઇતિ એવમ અતઃ ઉપપન્નમ ઉક્તમ યજ્ઞત્વા ન નિવર્તંતે ઇતિ. એક મોટી વાત હતી, યથા જલ સૂર્ય કહ પાણીમાં પડેલો સૂર્ય એ યજ્ઞત્વા ન નિવર્તંતે એને માટે દાખલો આપે છે. સૂર્યાંશ સૂર્યના અંશ બધું પ્રતિબિંબ એ જળરૂપી નિમિત્ત છે ત્યારે પ્રતિબિંબ છે. જળ નિમિત્ત અપાય જળરૂપી નિમિત્ત ચાલી જાય, જળ જતો રહે ખાલી થઈ જાય કે ઢોળી જાય ત્યારે સૂર્ય એવા તત્વ પ્રતિબિંબ ડોલમાંથી નીકળીને સૂર્યમાં મળી જાય છે, પહોંચી જાય છે, ન નિવર્તતે પછી પાછું આવતું નથી. તથા અયમ અપિ અંશ એ જ રીતે આ જીવ નામનો જે અંશ છે તે તેનૈવ આત્માના આ જ બ્રહ્મના સ્વરૂપથી સંગચ્છતિ એવા એ બ્રહ્મમાં મળી જાય છે. એવમ એવા એવી જ રીતે આ એક દાખલો પ્રતિબિંબ વાતથી આપ્યો એટલે પરમાત્માનો જીવાત્માનો સંબંધ સમજાવવા માટે પ્રતિબિંબ વાત હશે. તો પરમાત્મા જાણે કે સૂર્ય છે, ડોલમાં પાણી છે, પ્રતિબિંબ જાણે કે જીવ છે. તો ચૈતન્યનું પ્રતિબિંબ ઉપાધિમાં સૂક્ષ્મ શરીરમાં પડે એ પ્રતિબિંબ જીવ છે, આ પ્રકારનો એક વાદ હશે. બીજો અવચ્છેદ વાદ હશે કે જેવી રીતે આકાશ છે એ આકાશ આખો સર્વવ્યાપક છે, એક ઘડો બનાવીએ તો ઘડાની અંદર આકાશ અવચ્છિન્ન કે પરિચ્છિન્ન થઈ ગયું દેખાય છે અને અવચ્છેદ વાત કરે છે. એટલે પ્રતિબિંબવાદની એક મર્યાદા એ છે કે બિંબ ત્યાં છે ને પ્રતિબિંબ અહીં છે. એટલે આપણને થાય કે ચૈતન્ય ક્યાંક આકાશમાં છે નહીં એનો ચિદાભાસ પડે છે, એને દૂર કરો, અવચ્છેદ વાત કરો કે આકાશ સર્વવ્યાપક છે અને અવચ્છિન્ન થઈ જાય છે. પોતાની પોતપોતાની મર્યાદા છે. આ બે વાદો ખાસ જાણીતા છે એટલે બંને દાખલા આપે છે. જેવી રીતે પાણી ઢળી જાય તો પ્રતિબિંબ સૂર્યમાં પડી જાય છે એક, અથવા તો ઘટાદિ ઉપાધિ પરિચ્છિન્ન ઘટાદિ આકાશમાં
ઘટાકાશ છે, એ ઘટની ઉપાધિથી સિંહ વચ્ચે પરિચ્છિન્ન થયેલું છે. એ ઘટાદી આકાશ અંશ વસન આકાશનો અંશ છે અને ઘટાદી નિમિત્ત અપા એ ઘડારૂપી નિમિત્ત ઘટે ઘડો જતો રહે ત્યારે આકાશમ પ્રાપ્ય ઘટાકાશ મહાકાશને પ્રાપ્ત કરે છે. ઘટાકાશ નથી રહેતું, મહાકાશ મળી જાય છે, પછી પાછું છૂટું પડે છે, નથી પડતું, ન નિવર્તતે. એ તેવા એ જ પ્રકારે અહીં જે કહેવામાં આવ્યું કે આ જીવ છે એ બ્રહ્મમાં મળી જાય છે, પછી પાછો નથી આવતો, એ ઠીક કહ્યું છે, યોગ્ય કહ્યું છે, મેં કશું ખોટું નથી કહ્યું. હવે શંકા કરે છે ભાષ્યકાર મહારાજ, કહેશે નનો નિરવયવસ્ય પરમાત્મનઃ કુતઃ અવયવઃ એકદેશઃ અંશઃ ઇતિ. પણ પરમાત્મા તો નિરવય છે, અવયવ વગરનો છે, એનો અંશ ક્યાંથી લઈ આવે? અંશમાં શક્તિ તો હોવી જોઈએ કે પરમાત્મામાં અંશો હોય, પછી અંશ છૂટો પડે અને પાછો આટલા બધા જીવો આટલા બધા અંશો છૂટા પડે થતું હશે. અંશીમાં અંશ છૂટા પડે તો માટીનો મોટો પિંડ હોય, આટલો આટલો લઈને ઘડો બનાવીએ તો પિંડ રહે માટીનો, નાનો ખાલી થઈ જાય, પછી માટીનો પિંડ તો રહે જ નહીં. જરાક જરાક લઈને આપણે ઘડા બનાવ બનાવ કરીએ તો માટીનો પિંડ તો હાજર જ ના રહે. તો અંશ અને પિંડમાં એ શક્તિ છે કે કટકો કરી શકો અને અંશ લઈ શકો. પરમાત્મા અવયવ વગરનો છે, એનો અંશ થાય કેવી રીતે? પહેલી વસ્તુ. આગળ ગઈ છે સાવયવ પેચ વિનાશ પ્રસંગ અવયવ વિભાગ. તમે જો એમ કહો કે ના ના પરમાત્મા અવયવ વાળો છે તો શું થશે? આગળ કહ્યું હતું કે અવયવ હોય તો વિનાશનો પ્રસંગ આવી જાય, તો પરમાત્માનો વિનાશ થશે કારણ કે અવયવના વિભાગ છે. તમને શું ગમે છે? પરમાત્મા અવયવ વગરનો છે એમ કહેશો તો એનો અંશ નહીં થાય. પરમાત્મા અવયવ વાળો છે એમ કહેશો તો પરમાત્મા વિનાશી થઈ જશે. તમને શું ગમે છે? બસ એક જવાબ આપે છે નૈષ દોષ અવિદ્યાકૃત ઉપાધિ પરિચ્છિન્ન એકદેશ અંશ ઇવ કલ્પિત યત. આ કોઈ દોષ નથી કે પરમાત્માનો અંશ ના થઈ શકે અથવા પરમાત્મા અવયવ વાળો ના હોઈ શકે. કેમ? કારણ કે અવિદ્યાથી જન્મેલી ઉપાધિથી પરિચ્છિન્ન થયો છે. પેલું પાણી હોય ને, આપણે ફ્રીઝમાં મૂક્યું હોય કે કશાકમાં પાણી મૂક્યું, પાણીમાંથી આઈસ ક્યુબ બને તો આઈસ ક્યુબની અંદર પણ હજુ પૂરો જામી નથી ગયો, તો અંદર એક પાણી હોય ને બહાર એક પાણી હોય ને વચ્ચે પેલું બરફનું પડ હોય, તો એ પાણી બહારનું એ બરફનું પડ અને પાણી અંદરનું જુદા છે, એક જ છે. જાણે કે પેલી બરફ એ ઠરી ગયેલો ભાગ થયો ને એ ઉપાધિને કારણે જુદા જેવા દેખાય છે, પાણી પીગળતા છે, એક નહીં કરશે. એમ આ જીવ અને ઈશ્વરનો ભેદ એ માત્ર ઉપાધિથી થયેલો છે, નામરૂપની ઉપાધિ જે મિથ્યા છે. જેમ કે બરફનો બરફપણો પાણી કરતા ભિન્ન કરનારું નથી, પાણી જ રાખે છે, છતાં જુદું દેખાય છે, પણ જુદું છે નહીં. એમ અવિદ્યારૂપી ઉપાધિને કારણે, અવિદ્યાને કારણે ઉપાધિ જન્મે એનાથી પરિચ્છન્ન જાણે કે અંશ દેખાય છે, અંશ ખરેખર નથી. ભાષ્યકાર આગળ કહે છે દર્શિતશ્ચ અયમર્થઃ ક્ષેત્રાધ્યાયે વિસ્તરશઃ. વિસ્તારપૂર્વક ક્ષેત્ર ક્ષેત્રને વિભાગ્યો તેર માધ્યમમાં ચર્ચા અમે કરી ગયા છીએ. સચ જીવઃ પદંશત્વેન કલ્પિતઃ કથમ સંસરતે ઉત્ક્રામતે ઇતિ ચેત ઉચ્યતે. તો મારા અંશ તરીકે જે કલ્પાયો છે એવા જે જીવ છે એ કેવી રીતે ઉત્ક્રમણ કરે છે, શરીર છોડીને કેવી રીતે જાય છે, સંસારથી સંસારમાં કેવી રીતે સર્યા કરે છે, એવી તમને જો ઈચ્છા હોય જાણવાની તેનો જવાબ ભાષ્યકાર આપે છે. મનઃષ્ઠાનિન્દ્રિયાણી શ્રોત્રાદિની પ્રકૃતિસ્થાને સ્વસ્થાને કર્ણષ્કુલ્યાદ પ્રકૃત સ્થિતાને કર્ષતે આકર્ષતે. કેવી રીતે જાય છે? મનઃષ્ઠા ઇન્દ્રિયાની, મન જેવા છઠ્ઠો છે એ બધી ઇન્દ્રિયોને પ્રકૃતિ શ્રોત્રાદિની એટલે કર્ણ ઇન્દ્રિય
દર્શન ઇન્દ્રિય, રસન ઇન્દ્રિય, બધી ઇન્દ્રિયોને અને મન સહિત બધી ઇન્દ્રિયોને પ્રકૃતિ સ્થાની પોત પોતાના ગોળકમાં સ્થિત છે. આંખના ગોળકમાં દર્શનેન્દ્રિય સ્થિત છે, કાનના ગોળકમાં શ્રવણેન્દ્રિય સ્થિત છે, રસનાના ગોળકમાં રસનેન્દ્રિય સ્થિત છે. પોત પોતાના ગોળકમાંથી બધી ઇન્દ્રિયોને ખેંચી લે છે. જીવ કર્ષતી કર્ણ સંસ્કૃતિ આવ્યો, પ્રબળ સ્થિતાની કર્ણ સંસ્કૃતિ એટલે આ કાનનો આને સંસ્કૃતિ કહે છે. સંસ્કૃતિ એટલે જલેબી, તો આ જલેબી આકારનો કાન હોય છે, એની અંદર કર્ણેન્દ્રિય શ્રવણેન્દ્રિય રહેલી છે. તો પોત પોતાના સ્થાનમાં રહેલી ઇન્દ્રિયોને કરશતી આકર્ષતી એ ખેંચી લે છે. એટલે જીવ નવા શરીરમાં જાય છે ત્યારે આ બધી શક્તિઓ જે સૂક્ષ્મ શરીરની છે એને લઈને બીજા શરીરમાં ગતિ કરે છે. ઓકે. ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદમ પૂર્ણાત્ પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ઓમ શાંતિ શાંતિ શાંતિઃ. શંકરં શંકરાચાર્યં કેશવં બાદરાયણં સૂત્ર ભાષ્ય કૃતૌ વંદે ભગવંતૌ પુનઃ પુનઃ ઈશ્વરો ગુરુરાત્મેતિ મૂર્તિ ભેદ વિભાગિને વ્યોમવદ વ્યાપ્ત દેહાય દક્ષિણા મૂર્તયે નમઃ.